कर्तृभ्यो वंशर्षिभ्यो महद्भ्यो नमो गुरुभ्यः सर्वोपप्लवरहित प्रज्ञानधन प्रत्यगर्थो ब्रह्मैवाहमस्मि ब्रह्मैवाहमस्मि। ॐ नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपरायणं च व्यासं शुकं गौडपदं महान्तं गोविन्दगुरुं सन्ततमानतोऽस्मि। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणम् सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तो पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। नमो ब्रह्मादिभ्यो ब्रह्म विद्या संप्रदाय कर्तृभ्यो वंशर्षिभ्यो नमो गुरुभ्यः। बृहदारण्यक उपनिषद ना चौथा अध्याय ना पहला ब्राह्मण नु समापन करे आपने षडाचार्य ब्राह्मण अने हवा बीजा ब्राह्मण आरंभ थई रह्यो छे एनु नाम छे कूर्च ब्राह्मण। कूर्च टीकाकार कहे छे 295 पाना पर पूर्वस्मिन ब्राह्मण ए कानिचित उपासनानी ज्ञान साधनानी पुक्तानी आवर्त ब्राह्मण जी गयो षडाचार्य ब्राह्मण में केटलीक उपासनाओ कहेवामां आवी जे ज्ञान माटे साधन रूप हती। पांचमी पादमां पूर्व एटले षडाचार्य ब्राह्मणे कानिचित षड उपासनानी आगळना षडाचार्य ब्राह्मण में छ उपासनाओ कहेवामां आवी जे ज्ञानना साधन रूप हती। इदानीं ब्राह्मणाः तैः ज्ञेयस्य जागरादि द्वारा ज्ञानार्थम ब्राह्मणांतरम अवतारयति। हवे आ उपासनाओ द्वारा जे ज्ञेय हशे खरेखर ब्रह्म ए ब्रह्मनो जागृत स्वप्न सुषुप्ति आ त्रण अवस्थाओ द्वारा ज्ञान प्राप्त करवा के करावा माटे हवे श्रुति होय पछीना ब्राह्मण अवतरण करे छे। उपासनाओ करवामां आवी हती एनो हेतु उपासना नहोतो। उपासना द्वारा देव भावनी प्राप्ति पण हेतु नहोतो। ए बधा साधन हता जेना द्वारा मनुष्य ब्रह्मज्ञान माटे तैयार थाय अने ब्रह्मज्ञान प्राप्त करे। तो जे ब्रह्मना ज्ञान माटे उपासनाओ कहेवामां आवी हती ए ब्रह्मनु हवे ज्ञान करावो केवी रीते तो जागृत स्वप्न सुषुप्ति त्रण अवस्थाओना संदर्भमां करावो एने माटे हवे पछीनो ब्राह्मण छे अवतरण भाष्यकार करे छे। भाष्यकार कहे छे जनको हवैते हः यस्मात् सविशेषणानि सर्वाणि ब्रह्माणि जानाति याज्ञवल्क्यः तस्मात् आचार्यकत्वं हित्वा जनकः। कारण के जनको हवैते हः प्रतीक्ष मंत्रनो यस्मात् सविशेषणानि सर्वाणि ब्रह्माणि जानाति याज्ञवल्क्यः
यस्माद् त्रिजी पादनाद् सविशेषणानि आयतनादि विशेषण सहितानि आयतन कवच प्रतिष्ठा कही है अने चौथो नाम उपनिषद शो है आ विशेषो सहित उपासनाओ बदी ज याज्ञवल्क जाने से सर्वाणी ब्रह्माणी चौथी पादनाद में वाग ब्रह्म प्राण ब्रह्म चक्षुर ब्रह्म श्रोत्र ब्रह्म मनो ब्रह्म हृदय ब्रह्म तो आगना षडाचार्य ब्राह्मण में छ ब्रह्म की बात कर बधाने याज्ञवल्क जाने से માટે કુર્ચાદ તસ્માદ આચાર્યકતમ હિત્વા પરિપાદો આચાર્યકતમ કુત્સિતમ જ્ઞાનિત્વ અભિમાનિત્વમ તો જનક રાજાએ ઘણા ઉપદેશો મેળવ્યા હતા ઘણા સત્સંગ કર્યા હતા એટલે એને તો કોઈ જાણું છું એટલે એને એમ કે યાજ્ઞવલ્ક આવે છે તમે બંને મિત્રો સામસામા ચર્ચા કરીએ એ થોડુંક કે થોડું હું કહું એટલે એ કહે છે ને જાણે છે તો હું જાણું છું અત્યાર સુધી જનક ના મનમાં એ ખ્યાલ નહોતો કે મારા કરતા યાજ્ઞવલ્ક વિશેષ જાણે છે અને એ જે જાણે છે એ ઘણું મહત્વનું જાણે છે મને કે મારા કરતા મને 2000 ભાષા આવડતી પેલા 50 ભાષા આવડતી હોય અને મને વિજ્ઞાનના થોડા સિદ્ધાંત આવડતા અને વધારે સિદ્ધાંત આવડતા હોય મને થોડો ઇતિહાસ ભારતનો ખબર હોય અને દુનિયાનો ઇતિહાસ ખબર હોય તો આ બધું જ્ઞાન વધારે હોય એવું જ્ઞાન યાજ્ઞવલ્ક કહે છે કે ના યાજ્ઞવલ્ક્યને મનુષ્યના જીવનમાં જે આવશ્યક છે જે હોય તો કલ્યાણ થાય ને ના હોય તો ના થાય આ પ્રકારનું જે જ્ઞાન છે એ જ્ઞાન યાજ્ઞવલ્ક ધરાવે છે અને હું એ ધરાવતો નથી જનકને આ ભાન થયું જે થવાનું અગત્યનું હોય છે અને નથી થતું હોતું કારણ કે વેદાંત ભણવા આવનારા વિદ્યાર્થીઓ પોતપોતાના ક્ષેત્રમાં ખાસું કંઈક સિદ્ધિ પ્રાપ્ત કરેલા હોય છે કંઈ પડેલા હોય કે નોકરી ધંધો કર્યો હોય કોઈ સાહેબ હોય કોઈ મોટા માણસ હોય પ્રતિષ્ઠિત હોય ધનવાન હોય ઘણું બધું હોઈ શકે અને એટલે વેદાંત ભણવા આવે ત્યારે એને એમ છે કે ચાલો આપણે પણ કંઈ કામ નથી આ વક્તા ઘણી બધી વાર તો અને પેલા મોટી ઉંમરનો હોય ને પાછા આવા કંઈક વિદ્વાનો હોય એટલે આપણા પર ઉપકાર કરવા આવે કે આ છોકરું કંઈક કહે છે ચાલો સાંભળીએ ખુશ થશે આવું બધું એ વસ્તુઓ સૂચવી કે સમજાવી કે આપણે જે જાણીએ છીએ કે ધરાવીએ છીએ અને આ મહાત્મા જે જાણે છે એ વસ્તુની વિશે આસમાન ચલીનો જ નહીં સ્વપ્ન અને જાગ્રતનો ફેર છે હા આ બેની વચ્ચે આસમાન જમીનનો ફેર તો આસમાન આ દુનિયામાં છે ને જમીન આ દુનિયામાં છે એ બેની વચ્ચે સ્વપ્ન અને જાગ્રતનો ફેર છે એટલે કે મારી સિદ્ધિઓ છે સ્વપ્નની સિદ્ધિઓ છે અને એ છે જાગ્રતનો છે અને હું મારી સિદ્ધિઓને બહુ મોટી માન કરું છું કે આવો જ્યારે સમજાય ને એ સમજાય આ બધી વસ્તુઓ દરેકે દરેક તબક્કો બહુ બહુ વધુ લે છે બહુ લે છે સમય લે છે પણ મુખ્યત્વે મારા મારું મારું કમિટમેન્ટ મારી શ્રદ્ધા મારી નિષ્ઠા મારો પ્રેમ મારી ભક્તિ મારી મારા પોતાના પ્રત્યેની પ્રામાણિકતા હા મારે પ્રત્યે હશે તો બીજા પ્રત્યે ગુરુજી પ્રત્યે પછી આવશે મારી મારા પોતાના પ્રત્યેની પ્રામાણિકતા અને હું જે ભણું છું શીખું છું એને અપનાવવાની તત્પરતા આ બધી જે વસ્તુઓ છે ને એ વસ્તુઓ મને તૈયાર એટલે એ સમયની ટર્મ્સમાં બહુ દૂર છે એવું નથી હોઈ પણ શકે ના પણ હોઈ શકે પણ હા શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય તો શ્રદ્ધા તત્પરતા અને સંયતેન્દ્રિયતા એની ટર્મ્સમાં દૂર છે જો એ વસ્તુ હું આજે પ્રાપ્ત કરી શકું તો આ વસ્તુ આજે મને કામ કરી શકે ખરી અને ના કરી શકું તો અનંત વર્ષો સુધી હું સાંભળ સાંભળ કરું ગુરુજીની પાસેથી પણ તે કામ ના પણ કરે એટલે વર્ષોની ભાષામાં અંતર છે એવું જરૂરી નથી જે પણ હોઈ શકે પણ જરૂરી નથી પણ આ અંતર ચોક્કસ છે કે મારી જાતને સમર્પિત કરવાની તત્પરતા મારી જાતને રિક્ત ખાલી કરવાની તત્પરતા હું ખાલી જ છું એવું સમજવાની તત્પરતા કારણ કે ખાલી થો તો ગુરુજી ભરશે ને કશું રિક્ત એટલે ખાલી પણ હું બધું બહુ ભરેલું જ છે એટલે સુધી હવે ચાલો તમારે કેવું હોય તો પણ થોડું સાંભળી લઈશું એટલે અમારી જે વિદ્યા છે એમાં થોડો ક્ષોભાવશ છે અમારી કે ઇતિહાસનું પ્રવચન કરતી હોય તમે થોડું વેદાંત પણ કોટ કરીશું કે થોડા બીજી વાતો કરીશું તો આ બધી વસ્તુઓ સમજાય અને રિક્તતા આવે અને ગુરુજીને હું શરણાગત થઉં આ બહુ બહુ મોટા તબક્કાઓ હોય છે
હું પગે લાગો કે પૂજા કરો કે પાદ પૂજા કરો કે પગ ધોઈને પીવું માટે શરણાગત છો નિયમ નથી હોતો. હા, આ બધી વસ્તુ કાં તો સંસ્કાર વશાત માણસ કરી શકે, નાનપણથી કરતા આવ્યા છે, એવામાં ઉછેરેલા છે એટલા માટે, અથવા તો એ દેખાદેખી કરી શકે, બધા કરે છે આપણે કરવું જોઈએ, અથવા કેવું લાગશે નહીં કરીએ તો, કંઈક જુદી રીતે કશું કરે છે માટે કશીક ભાવના છે એવો નિયમ નથી હોતો. કશુંક ભાવના હોય ખરી, પણ તે એક્ઝેક્ટલી જોઈએ છે એ ભાવના છે એવો નિયમ નથી હોતો. એટલે જનક રાજાને આ તબક્કે સમજાયું કે યાજ્ઞવલ્કે 6 વખત મેં આપવાનો કહ્યું, 1000 ગાયો હાથી જેવા બળદ સાથે 6 વાર ના પાડી, અને એનું કારણ કયું કે તારામાં એ જ્ઞાન ઉત્પન્ન નથી થયું જે જ્ઞાનથી માણસ ધન્ય થાય કે કૃતાર્થ થાય. એ જ્ઞાન મેં હજુ આપ્યું જ નથી, એટલે કે જ્ઞાન તને આપવું એને માટે તું લાયક નથી થયું થાય. પછી તો કે તને જ્ઞાન થયું નથી પણ તમે આપ્યું છે જ ક્યાં, કે એને માટે તું લાયક ક્યાં થયો છે. હવે આ બધું સમજાવવું ને બહુ મોટી વાતો છે, બહુ મોટી વાતો છે. કારણ કે હું હજુ લાયક નથી એવું માનવાનું પણ નથી ગમતું હતું. હું લાયક એટલે વોટ ડુ યુ મીન, હું ભણેલો ગણેલો છું, હું બધાની જેમ આવું છું, નિયમિત રીતે આટલું સિન્સિયરલી આવું છું, ચોપડી લઈને આવું છું, વાંચું છું, ભણું છું, કેળી નોટ લખું છું, બધું. આ બધું કરવા છતાં હું અધિકારી હજુ નથી, એના કરતા હજુ મારે વધારે અધિકારી તો પ્રાપ્ત કરવાનું છે. હું કંઈક છું, મારે ઘણું કંઈક થવાનું બાકી છે હજુ. અને એટલે એ જેમ જેમ સમય જતો જાય ને તેમ તેમ સમજાતું જાય કે ઓ હજુ તો હું તો અહીંયા પણ નથી, હું તો આ પણ નથી, હું તો આ પણ નથી, આ પણ નથી. જેમ જેમ અહેસાસ થતો જાય છે તેમ તેમ માણસને નમ્રતા જન્મતી જાય, અને ત્યારે પછી એને પોતાની ઊંચાઈ કેટલી નીચી છે એ ખબર પડે ને, અને ગુરુજીની નમ્રતા કેટલી ઊંચી છે એની ઊંચાઈ કેટલી છે એની ખબર પડે. આ બધું થતા થતા બહુ નીકળી જતો હોય છે જો થાય તો. એટલે જનક રાજાને એવું થયું, સો તસ્માત આચાર્ય કતમ હિત્વા, એટલે પહેલી પાત નથી કહ્યું, કુત્સિતમ જ્ઞાનિત્વ અભિમાનિત્વમ હિત્વા, કુત્સિત નિંદિત, હું જ્ઞાની છું, અભિમાન હતું એને, એ એવું બોલતો ના હોય તો એ ખબર પડી જાય. આ બધી વસ્તુ એકદમ એવિડન્ટ હોય છે, પ્રત્યક્ષ હોય છે, અને એટલા માટે કોઈએ કોઈને કશું કહેવાની જરૂર નથી પડતી કે તું શું થયું, કોઈને કહેવાની જરૂર નથી પડતી હોતી કે તું જ્ઞાની છે કે વિદ્વાન છે કે અભિમાની છે કે કશું પણ, એ કશું કયા વગર હોય એનામાં એ જાતે જન્મે કે જન્મવું જોઈએ કે એ એ હું ધારું છે એવો કે હું મોટો નથી. હા, એટલે કુત્સિતમ અત્યંત નિંદિત અલ્પ તુચ્છ એવું જ્ઞાનિત્વ અભિમાનિત્વમ, જ્ઞાની હોવા પણાનું અભિમાન ધરાવવા પણું છોડીને જનક. અને હવે 955 પાના પર આપણે કંટિન્યુ વાંચીએ. 955 પાના પર ચોથા અધ્યાયના બીજા બ્રાહ્મણની પહેલી કંડિકા, જનકની ઉપસક્તિ. જનકો હવૈદેહ પૂજાત ઉપાવસર્પન્ ઉવાચ, નમસ્તે સ્તુ યાજ્ઞવલ્ક્ય અનુમાશાધિ ઇતિ સોવાચ, યથા વૈ સમ્રાટ મહાંતમ અધ્વાનમ એષ્યન રથમ વા નામ વા સમાતદીત એવમેવ એતાભિઃ ઉપનિષદ્ભિઃ સમાહિતાત્મા અસિ એવમ વૃંદારકઃ આઢ્યસન અધીતવેદઃ ઉક્તોપનિષત્કઃ ઇતઃ પ્રવચ્યમાનઃ વક્તવ્યસ્ય ઇતિ ન અહમ્ તત ભગવન વેદ યત્ર ગમિષ્યામિ ઇતિ અથ વૈ
कवये अहम् तद्वक्ष्यामि यत्र गमिष्यसि इति ब्रवीतुमे भगवान् इति जनको वैदेह कूर्चात् उपावसर्पन्न उवाच जनको वैदेह 955 वदन जनको वैदेह विदेहराज जनक कूर्चात् कूर्चल सिंहासन उपावसर्पन्न सिंहासन प्रति उठे उवाच बोल्या परिपादनोच जनक होकर द्वितीय ब्राह्मणे जागृत स्वप्न सुषुप्ति मुखाद निजम आत्मानम शास्ति अतः राजा यथाविधि उपसन्नवान तारे बीजो ब्राह्मण से बीजा ब्राह्मण मा याज्ञवल्क्य जागृत स्वप्न ने सुषुप्ति अवस्थाओं निमित्त एना माध्यम थी एना द्वार थी निजम आत्मानं शास्ति पोताना आत्मानो अर्थात प्रत्येक आत्मानो उपदेश आपेशे अतः राजा विधिवत उपसन्नवान अने माटे राजा विधिपूर्वक याज्ञवल्क्य महाराज नो शरण स्वीकार्यो शरणागति स्वीकारी एटले के जे विधिपूर्वक शिष्य गुरुजी पासे जवुं जोईए अने ब्रह्म विद्यानी प्रार्थना करवी जोईए ए विधिपूर्वक एमणे जईने गुरुजी पासे ज्ञाननी प्रार्थना करी उपासनानां सर्वेषां एकात्म्य ज्ञाननिष्ठता ब्रह्मविद्या अधिकारत्वात् इति एतत् अधुना उच्यते बती उपासनाओ जे कहेवामां आवी गई आगळ ए बधानी ज निष्ठा एकात्म्यना ज्ञानमां छे उपासना के देव बनवा माटे नथी जीवता के मरता परंतु उपासनाओ द्वारा मनुष्यनो अंतःकरण तैयार थाय अने एटलो तैयार थाय के जेथी करीने ब्रह्म ज्ञानने माटे એ જીલી શકે એટલે ઉપાસનાઓ દ્વારા એણે કાલે સાંજે ઘણી ચર્ચા કરી એ પ્રમાણે નિર્નિમિત્ત સુખને એણે પ્રાપ્તિ અને અનુભૂતિ બહુ પેટ ભરીને કરી છે ઉપાસના કરનારો માણસો બહુ અત્યંત તેજસ્વી હોય છે બ્રહ્મ વર્ચસ એટલે માત્ર શરીરની કાંતિ ને ગૌરવ હોય એમની અંદર એક સ્વતંત્રતા હોય એક તેજસ્વીતા હોય ખુમારી હોય અભિમાન હોય કે ના પણ હોય પરંતુ પેલી લાચારી ને દીનતા ને આ બધી વસ્તુઓથી ઘણો બહાર આવી ગયો છે સેલ્ફ નોન એક્સેપ્ટન્સ આત્મ અસ્વીકારથી ઘણો બહાર નીકળી ગયો છે જે ઉપાસનાઓ દ્વારા એના ફળ સુધી પહોંચી શકે સિદ્ધ કરી શકે છે અને પોતાનો સ્વીકાર કરે તો જ એમાં એ બ્રહ્મત્વને જોઈ શકશે કે જાણી શકશે એટલા માટે સર્વેષામ ઉપાસનાના ઐકાત્મ્ય જ્ઞાન નિષ્ઠતા બધી ઉપાસનાઓ ઐકાત્મ્યના જ્ઞાનમાં નિષ્ઠા ધરાવનારી છે બ્રહ્મ વિદ્યા અધિકારત્વાદ અધિકાર જે પ્રકરણ અર્થ છે અહીંયા તો આ બ્રહ્મ વિદ્યાનું પ્રકરણ છે માટે એતત અધુના ઉચ્યતે હવે આ બ્રહ્મ વિદ્યા કહેવામાં આવી રહી છે બ્રહ્મ વિદ્યા પ્રકરણસ્થ ઉપાસતીના તદ્વારા બ્રહ્મ વિદ્યામાં કહેવામાં આવેલી ઉપાસના ઔષધાચાર્ય બ્રાહ્મણની એ ઉપાસનાઓ દ્વારા એટલે બ્રહ્મ વિદ્યા દ્વારા મુક્ત ફલતમ ભક્તો તત્વારા એટલે બ્રહ્મ વિદ્યા દ્વારા તો બ્રહ્મ વિદ્યાના પ્રકરણમાં જે ઉપાસનાઓ કહેવામાં આવે છે એ ઉપાસનાઓ બ્રહ્મ વિદ્યા દ્વારા ઉપાસના પોતે બ્રહ્મ જ્ઞાન નહીં મુક્તિ નહીં આપે પરંતુ ઉપાસનાઓ બ્રહ્મ જ્ઞાન મુક્તિ આપનારું જે છે એને માટે તૈયાર કરી આપશે ઉપાસનાઓ દ્વારા બ્રહ્મ જ્ઞાનની યોગ્યતા પ્રાપ્ત થશે બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થશે અને ત્યારે પછી મુક્તિ ફળતમ ભક્તો એકદમ બ્રાહ્મણ મુક્તિરૂપી ફળ પ્રાપ્ત કરાવે છે એવું કહેવા માટે આ બ્રાહ્મણ છે આ પુસ્તકને જરા બંધ કરું છું કારણ કે ટેકો આપી દઉં છે ઇતિ અર્થ હે તો શ્રુતિનો કંડિકા કહે છે જનકો હવે દેહ વિદેહ રાજા જનક કુર્ચાદ ઉપાવસર્પન્ન કુર્ચ પોતાનું જે ઉચ્ચ સ્થાન સ્થિત આસનાદ પોતાના આસનથી પણ કેવું આસન સિંહાસન ઊંચું હતું જરા આખો સભાખંડ હતો અને સભાખંડમાં ઊંચું પોતાનું આસન હતું એ પોતાના ઉચ્ચ આસન ઉપરથી ઉપસર્પણ ઉવાચ આસન ઉપરથી ઉઠ્યા એવું લખ્યું નથી આસન ઉપરથી પ્રણામ કરીને એટલે કે આસન ઉપરથી ઉઠ્યા ઉઠીને ગુરુજી પાસે ગયા દંડવત પ્રણામ કર્યા વિધિપૂર્વક શરણાગતિ સ્વીકારી અને ઉવાચ પછી કહ્યું નમસ્તે અસ્તુ યાજ્ઞવલ્ક્ય યાજ્ઞવલ્ક્ય
આપને નમસ્કાર છે. માં અનુમા શાદી આપ મારું અનુશાસન કરો. શિષ્યસ્તે હમ શાદી માં પ્રપન્નમ, આપના શરણે આવ્યો છું, આપનો શિષ્ય છું, આપ મારું અનુશાસન કરો. સહોવાચ યાજ્ઞવર્ગ્ય. અને ત્યારે યાજ્ઞવર્ગ્ય કહે છે, યથા વૈ સમ્રાટ મહાતમ અધ્વાનમ એશ્યન. એ રાજા જેવી રીતે એક લાંબો રસ્તો કાપવો હોય તો એને માટે જમીન પર જનારો માણસ છે એ રથ આધાર લે છે. રથમ વા સમાધિત, નાવમ વા જળમાંથી જવું હોય તો નાવડીનો આધાર લે છે. એવમ એવ એતાભે ઉપનિષદભિ સમાહિતાત્માસિ. તો માણસને રસ્તો કાપવો છે વાત સાચી છે, પેલું ત્યાં જવાનું છે. એટલે દૂર જવા માટે પ્રયત્ન કરી રહ્યો છે પણ એને સાધન જોઈશે. એ પ્રયત્ન કરે ને બેઠો બેઠો વિચાર કરે કે જવું જવું તો નહીં જવાય, અને ચાલવાનું શરૂ કરે તો કદાચ પહોંચશે પણ ઘણું દૂર છે. એટલે ચાલીને જવાય એવું નથી, અથવા દુર્ગમ છે. એટલે એને રથરૂપી સાધનની કે પાણીમાં જવું હોય તો નાવડીરૂપી સાધનની જરૂર છે. હવે એ જવાની ઈચ્છા વાળો છે, રસ્તો તૈયાર છે, અને નાવડી કે વાહન પણ તૈયાર છે એની પાસે. એમ આ ઉપાસનાઓ જેણે કરી છે એ બ્રહ્મજ્ઞાન સુધીનો માર્ગ કાપવા માટે જેમ નાવડી કે રથ જોઈએ એમ આ ઉપાસનાઓ દ્વારા તૈયાર થયેલા અંતઃકરણ રૂપી સાધન સાથે તૈયાર છે. સમાહિતાત્માસી ઉપનિષદભિ. આ ઉપનિષદો એટલે પેલા જે રહસ્ય નામો કયા હતા એ બધા રહસ્ય નામો ગણે તો સમાહિતાત્માસી. સમાહિત એટલે આપણી ભાષામાં ઇન્ટિગ્રેટેડ પર્સનાલિટી. ઇન્ટિગ્રેશન ઓફ ધ હેડ એન્ડ ધ હાર્ટ એટલે બુદ્ધિ અને મન એ બંનેની સુકૃતિતા. સમાહિતાત્મા એટલે બુદ્ધિએ તો સમજ મેળવી લીધી કે હું બ્રહ્મ છું, અંતઃકરણ પેલું નાનું જીવ બિચારું હજુ અલ્પ એ દિન દુઃખીની જેમ જીવા કરે છે, એને સંસારની વસ્તુઓમાં રસ છે, એને હજુ પોતાના વિશે કોઈ મહાનતા જણાતી નથી. બુદ્ધિ કહે છે બ્રહ્મ છું, પેલું કહે છે હું તો જીવ છું. તો અંતઃકરણ એટલું વિકસે જુઓ, આમાં આગળ કોઈ કે ભાવનાઓથી વિકાસ પામે છે. એટલે આ જન્મમાં અતિશય ભાવના, અતિશય તીવ્ર રીતે એને ભાવના સેવી છે દેવતાની. એટલા માટે દેવતા બન્યો છે આ જન્મે. દેવભાવ એટલે કે એનું અંતઃકરણ પોતાના વિશે હું દેવ છું એવું માનવા તૈયાર થયું છે. બરાબર આ હું અહીંયા પહોંચીશ. આગળ કહ્યું તો સૌ પ્રાચી દિશામાં તો કયા દેવતા વાળો છે? યાજ્ઞ વગેરે પૂછ્યું તો શાકલ્ય, શાકલ્ય બ્રાહ્મણમાં કે પૂર્વ દિશામાં કયા દેવતા વાળો છે? આદિત્ય દેવતા વાળો છે. એટલે કે પૂર્વ દિશાનો દેવતા બની ગયો છે. બરાબર ઉપાસના કરવા દ્વારા માણસ ઉપાસ્ય હું છું એ પ્રકારનું ગૌરવ, એ પ્રકારની મહાનતા, એ પ્રકારની ઊંચાઈ, એ પ્રકારનો વિકાસ કે વિસ્તાર, વિશાળતા, ઉદારતા પ્રાપ્ત કરે છે. આ છું પોતાના વિશે પેલો હીનતાનો ખ્યાલ હું તો કંઈ નથી વિચારો બાપડો છું એમાંથી મુક્ત થઈને. અને શરાચાર્ય બ્રાહ્મણ એક એક દેવતા એટલે મુખની વાણીની વાત કરી કે અગ્નિ દેવતા છું, અને પછી શ્રોતની વાત કરી હું દેવ દેવતા છું. એનો અર્થ કે મારી મારી વાણીની દ્રષ્ટિએ અગ્નિ દેવતા, કાનની દ્રષ્ટિએ દિગ દેવતા, એટલે કે મારા બધા અંગોની દ્રષ્ટિએ હું દેવતા છું. મારું દરેક અંગ દેવતા હોય તો આખો હું કોણ છું? હું હિરણ્યગર્ભ છું, હું સમષ્ટિ સૂક્ષ્મ શરીર છું. એટલે બધા અંગોમાં એણે દેવતાનો ભાવ પ્રાપ્ત કર્યો છે. એટલા માટે દેવમ દેવો ભૂતવા દેવાન અપ્યતિ બહુ વચન હતું. દેવો ભૂતવા એ વચન હતું, દેવાન અપ્યતિ બહુ વચન હતું. બંને છે અગ્નિ દેવતા પણ સરવાળે બધાને પ્રાપ્ત કરે છે, ઐક્ય પ્રાપ્ત કરે છે. એટલે સમગ્ર વ્યક્તિત્વમાં જે પેલો હીણપતનો, અલ્પતાનો, નમ્રતા જુદી વસ્તુ છે, દીનતા જુદી વસ્તુ છે, અને હીણપત જુદી વસ્તુ છે. નમ્રતામાં મને કોઈ પ્રકારની લાચારી નથી, જ્યારે હીણપતમાં લાચારી છે કે મારા જુઓ ને બધાની વચ્ચે હું કેવો ગરીબ છું, કેવો ભિખારી છું. આ હીણપત છે. હીણપત એટલે અલ્પતા, મારા વિશે હું હીન છું એ પ્રકારની ભાવના એને હીણપત કહેવાય. તો આ હીણપતની ભાવના એ મારા વિશે હું સેવા કરું છું એમાંથી બહાર નીકળ્યો છે ઉપાસનાઓ દ્વારા, અને એણે પોતાના વિશે એક સુંદર ઊંચાઈ ગૌરવ પ્રાપ્ત કર્યું છે. આ ભાવનાના સ્તરે થાય છે ને ઉપાસના, કારણ કે ઉપાસના ભાવનાના સ્તરે છે. વેદાંત ભણીએ છીએ બુદ્ધિના સ્તર ઉપર, સમજીએ આ પછી આન પછી પેલું પછી પેલું, એ બુદ્ધિના સ્તર ઉપર થાય છે. ઉપાસના ભાવનાના સ્તર ઉપર થાય છે. ભાવનાનું સ્તર એટલે એક તો અને સૌથી શ્રેષ્ઠ સ્તર હું છું. દુનિયા વિશે તો પહેલા ચાલો આપણે કહ્યું હતું શરૂઆત એવી કરીએ છીએ, જો સૌથી પહેલા સામાન્ય માણસ હોય એને દુનિયા બરોબર લાગતી નથી, મને કંઈક તકલીફ છે માટે પેલો બરાબર નથી, પેલી બરાબર નથી, આ જગ્યા બરાબર નથી,
આકાર બરાબર નથી, આ દિશા બરાબર નથી, વાસ્તુ ને શાસ્ત્ર ને પૂછવું પડશે કઈ બાજુ બરણું કરવું, એટલે મને કઈ અગવડ છે, કારણ કે આખી દુનિયા બરોબર નથી. બરાબર છે? એટલે સામાન્ય માણસ પોતાની અનુકૂળતા માટે દુનિયાને બદલવા માંગે છે. જ્યારે એમાંથી ઇવોલ્વ થયો, થોડો ઉત્ક્રાંત થયો, તો સાધક વેદાંત ભણે છે, ત્યારે પછી એ માણસ દુનિયા તો એને બરાબર નથી લાગતી, પણ પહેલા એ પોતાને અનુકૂળ થવા માટે દુનિયાને બદલવા માંગતો હતો. હવે પોતાની અનુકૂળતાની ચિંતા છોડીને દુનિયાની અનુકૂળતા માટે એને બદલવા માંગે છે કે પેલો દુઃખી છે માટે હું સેવા કરું છું. સમજાય છે? પહેલા મારા નોકરનો ચા બહુ એટલા માટે કે ચા પીએ દરો કામ કરવા આવે, એને ચા ના પીએ તો બે કલાક હું તો ચા પીવા ગયો હતો, એને કે લેન ભાઈ હું તને ચા પોચાથી કામ કરવા, તો પહેલા એને હું સેવા કરું છું કે એને કંઈક કરું છું એટલા માટે કે મારી અનુકૂળતા થાય. બીજા તબક્કે હું ચા પાઉં છું એટલા માટે કે ગરીબ છે ક્યાં ચા પીવા જવાનું છે, નકા મેં 2 રૂપિયા જશે કે 5 રૂપિયા જશે તો આપણે 5-10 કપ તો થાય છે, 1 કપ વધારે પી જશે. તો બીજા તબક્કામાં જે કંઈ બીજાને માટે થતી હોય સેવા વગેરે, એ મારા સ્વાર્થ વગર થાય છે અને એને હિત માટે, એટલે સમાજ સેવા કરનારા લોકો. સમાજ સેવામાં પોતાનો સ્વાર્થ કેટલો ઓછો હતો છે એટલો અત્યારે આપણે ઈચ્છીએ છીએ કે પોતાનો કશો જ સ્વાર્થ નથી. સ્વાર્થ વાળો પહેલા તબક્કામાં આવી જ ગયો, છાપામાં ફોટો આવશે ને આ થશે ને પેલું થશે, તો એ તો નક્કી થઈ જ ગયો કે સકામ વસ્તુઓ છે, ઉપાસનાઓ છે, તો એમાં કશું ખોટું નથી, બહુ જ સારું છે. સકામ સેવા પણ બહુ જ સારી છે, એમ કરતા મને મારા વિશે ગૌરવ જન્મ જોયું. આ બધું આપણે કર્યું, હા આપણો આઈડિયા છે ને, આપણે મહેનત કરીને આપણે આમ કર્યું, બાકી 24 કલાક હું દિવસ રાત જતો હતો ત્યાં, બધી તપાસ રાખતો હતો, 15 માળ જાતે ચડતો હતો, ઉતરતો હતો, લિફ્ટ તો પછી બંધ થઈ જાય, પછી લિફ્ટ થાય બંધાતી વખતે શું, રોજ 10-15 માળ ચડું નતો, ત્યારે આ ટાવર થયું છે, હું કઈક છું. બહુ સરસ વસ્તુ છે, એટલે સકામ કર્મો કરીને મને મારા વિશે ગૌરવ થાય, ઉત્તમ વસ્તુ છે. પછી ધીમે ધીમે એવું થાય કે મારી કશી જ ગણતરી કે કામના નથી, કશી નહીં એટલે કશી જ નહીં, અથવા તો શરૂ કરું છું ને ધીમે ધીમે કામનાને ઓળખતો જઉં છું અને કાઢતો જઉં છું. આ પણ થશે કે આપણે મદદ કરવા ગયા અને કોઈ મદદ ના લીધી અને દુઃખ થયું કે જોયું, આ તો આપણે આપવા જઈને ઉપરથી પાછા કાઢો દેશે, તો અમે કે નમ્ર છે કે આપવા આવીએ છીએ, ખાતરી જ રાખવી કે આપવા મારી ગરજે જો છે ને ગરજે નહીં. એટલે જમ જઈશું સેવા કરવા એટલે આપણને ખતતા થશે, હું હવે કામ કરી શકું નહીં, મારે માં પડવું નથી, આ શું જરાક કરવા જઈએ તરત આમ થાય, જરાક પેલું થાય પેલું. કર્મ જો મેં શીખવાનું છે ત્યારે બધા મને આવા આવો કે છે અને મને અનુકૂળતા કરી આપણે પછી હું સેવા કરીશ. કર્મ કરવા માટે કર્મયોગ નથી, મારી જાતને કેળવવા માટે કર્મયોગ છે કે હું યશ અને અપયશમાંથી મુક્ત થઉં. યશ ને અપયશ ફળની આશા કરી કે નહીં? હું કરું બધા મને યશ આપે કે તમે કેટલી સેવા કરો છો, આ તો કે જો ને આ રોજ પાછા ફોન કરતો કરે છે, રોજ પેલું કરે તો હું નહીં કરું, તો અપયશ મને ના ગમે તો યશની આશા કરી કે નહીં? અપયશનો વિરોધ મને જન્મે મોટો અપયશ મળ્યો એના માટે ખાલી સહેજ કોઈ કામ કીધું, કોઈ કહેતા એમ કીધું, એટલી વારમાં તો હું ખકડી ઉઠું, નહીં કરું, આ મારે કશું કરવું જ નથી, મારે માથે લેવું જ નથી, મારે કશામાં કરવું નથી, એ તમે પતાવી દેજો, હું નહીં કરું કશું. આમ નાની વસ્તુમાં છેડાઈ પડું એ યશની આશા કરી ગઈ. ધીમે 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 બધામાંથી આમાંનો કશું ચમત્કારથી નથી જવાનું અને ઓર્ડરથી પણ નથી જવાનું, ઓળખતા જવું પડશે, કાઢતા જવું પડશે, અને હું છોડી દઈશ તો પણ નહીં જાય, મારે એવું જ પડશે. એ પેલો કૂવો છે ને, કૂવાની અંદર પાણી એટલું શાંત અને સુંદર નિર્મળ છે, જેવો કંઈ કંઈ કાંકરો નાખ્યો ને કાદવ બહાર આવ્યો, એ કાંકરા નાખવાવાળાને બંધ કરી દઈશ તો કાદવ નીકળી જશે. કાંકરો નાખનારનો ઉપકાર છે કે ખબર પડે કે કાદવ છે, એ તો ખબર જ ના પડત. એટલે કર્મયોગ કાદવ છે એ ઓળખવા માટે છે અને જેમ જેમ ઓળખાય તેમ તેમ કાઢવા માટે, છોડી દેવા માટે નથી, કાદવને ઓળખી ઓળખીને કાઢવા માટે. પાછો એક પથરો પડ્યો, પાછો કાદવ નીકળ્યો, પાછો ઝુંઝળાઈ જઈ નહીં કરું, દર 2-5-15 દાડે એકવાર થઈ જાય, મારે નથી કરવું, છોડી દઈશ, આ શું દર વખત હું કર પર કરું છું, હું લોડ લાવ્યો છું, આ બધું લાભ લેનારા લીધા જ કરે અને પેલા મૂરખ સેવા કરે જ કરે અને પાછા પેલા આ મુઆમ કરી દે, આવું કર્યું પેલું કર્યું આમ કરાતું હશે અને મગજ જે જાય આપણો શું સમજે, એટલે કંઈ કરવું તો છે નહીં, મોટો હું કરું છું તમારા માટે, પાછા દાદાગીરી કરો છો, આવું જ હોય આવું જ હોય. હું સંપૂર્ણ નિષ્કામ ભાવથી સેવા કરું, આ
આ કર્મયોગ આ બીજો તબક્કો છે. હા, અને પછી આગળ જઈને હું મારી ભાવનાઓનું શોધન કરું છું, હું મારા વિશે શું માનું છું. મારી પહેલા હું દુનિયાને બદલવા માંગતો હતો, પછી દુનિયાની સેવા કરીને એને મદદ કરવા માંગતો હતો, પછી હું મારા વિશે હું શું માનું છું એના ઉપર મારા ધ્યાનને કેન્દ્રિત કરું છું. અને એ જે પેલા એ મને કીધું એમાં મને કેમ આટલું લાગી ગયું, પાંચ જણા પાસે માનો કે અને પાંચે જણાએ સેવા કરી, પાંચે શેતરંગીમાંથી પાંચે ખુરશીઓ ગોઠવી, પાંચે બધું તૈયાર કર્યું, અને કોઈ એક જણા આવીને કહે છે પેલા જો ને આ નવરા પાંચ જણા મોટા અમે કરીએ છીએ, આવી ખુરશીઓ ગોઠવા દે છે. પાંચમાના ચારે હસી નાખ્યું અને મને જોડી ગયું કેમ મને એવું થયું, અને નોંધ લેવી અને એનું વિશ્લેષણ. હવે આત્મનિરીક્ષણ ને બધી વસ્તુઓ પણ સરસ છે, પણ જ્યાં સુધી આ પથરાઓ પડવાની તબક્કામાંથી પૂરા થઈ ગયા નથી ત્યાં સુધી આત્મનિરીક્ષણ ક્લિયર કશું નહીં થાય. કર્મના ક્ષેત્રમાં પથ્થર પડતા જશે અને કાદવ નીકળતો જશે, અને પાછા પથ્થર પડશે અને પાછો કાદવ નીકળશે, તો સમજ પડશે ને કે કાદવ છે. એટલે ખબર કેવી રીતે પડશે કાદવ છે. બધા આપણને થાબડ્યા જ કરે ને આપણને પ્રેમ જ કરે ને આપણી સેવા જ કર કરે તો ખબર નથી પડતી, પછી તો બ્રહ્મ થઈ જાય, તરત બ્રહ્મ થઈ જાય, પછી ધીમે અંદર બધું નીકળવા પડે. એટલે ઉપાસનાઓ મને મારા તરફ જોવાની પરસ પાડે છે, અને મારા વિશેના મારા જે ખ્યાલો કે નિર્ણયો છે, હું અમુક છું, અમુક હું આમ તો ના જ કરું, આમ તો કરું, આ તો કોઈ દળ ના કરું, પેલા તો હમય ના જોઉં, પેલું તો આ બધું નવરા બેસીને કાઢવું અંદરથી કે અંદર શું શું મારા વિશે માનું છું. અને એ એટલું બધું મજબૂત અંદર દટાઈ ગયું છે કે નીકળતું જ નથી, તો પથ્થર નખાવા દેવા. એટલે પથ્થરો નખાઈને અંદરથી પેલું બટન દબાવીને કઈ સ્પ્રિંગ ઉછળે ને એવું થાય, ત્યારે પછી અંદર જોવાનું. એને મને કીધું કે તું ગધેડા જેવો છે, એટલે મને કેમ આવું લાગી, મને લાગે છે કે ગધેડા જેવું છે આપણી અંદર. ગધેડો શું શું કરે, લોકો શું કરીએ છીએ આપણે, એટલે લાગતો હોય કે કરીએ છીએ, શું નથી કાઢવાનું, નથી કરતા, ભૂલી જવાનું, એમાં શી મોટી વાત છે. પણ મને જોવાની તક મળશે કે મારામાં કઈ તકલીફ છે, કઈ સુધારવા જેવું છે. આમ કરતા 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 મારા વિશેની ભાવના, ઉપાસના કરનારો માણસ કર્મયોગ દ્વારા એને પોતાની સ્વાર્થની બુદ્ધિને દૂર કરી દીધી છે તો જ ઉપાસના કરી શકશે. બાકી એમ માનો કે કર્મયોગ દ્વારા એણે અંતઃકરણની શુદ્ધિ, રાગદ્વેષની શુદ્ધિ નથી કરી, એટલે કે સ્વાર્થમાંથી મુક્ત નથી થયો, તો પછી ઉપાસના કરીને, કારણ કે જે માણસ પોતાના જીવત્વ વિશે, અલ્પત્વ વિશે, રાગદ્વેષ સંસારિત્વ વિશે અત્યંત નિશ્ચિત છે, એ ઉપાસના કરીને પોતાને બ્રહ્મ કે દેવતા નથી જોઈ શકવાનું. લૌકિક વ્યવહારિક સ્વાર્થોમાંથી મુક્ત થયો છે એ માણસ જ પછી બેસી શકશે સ્થિરતાથી, અને ઉપાસના કરી શકશે, પોતાના વિશેના પોતાના ખ્યાલોને જોઈ શકશે, અને એ જોઈને એમાંથી મુક્ત થઈને એને જરા ઊંચું, જરા ઊંચું, જરા ઊંચું તેવું લાવી શકશે. એટલે બુદ્ધિ અને શ્રવણ ચાલુ હોય તો બહુ સારી વસ્તુ છે, ના હોય તોય વાંધો નથી, આના પછી પણ શ્રવણ થઈ શકે. એકવાર અંતઃકરણ તૈયાર થઈ જ ગયું છે તો શ્રવણ ક્યારેક પણ તરત કામ કરશે, અથવા તો શ્રવણ થતો જાય છે અને સમજ સાથે ભાવનાને એ ઉર્ધ્વીકરણ ભાવનાનું કરતો જાય છે, સમજની સાથે સાથે, સમજ વગર પણ હોઈ શકે. એટલે આપણે ત્યાં નાના છોકરાઓ સમજતા ના હોય તો નાના છોકરાઓને શાસ્ત્રો કે શાસનો કે સૂચના આપવામાં હોય, ચલ આમ કર, ચલ પેલું કર, કારણ કે સિદ્ધાંતો સમજે એટલો મોટો નથી, પણ કરાવી છે એમ કરતા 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 એ સેવા કરતા, ઉદારતા દાખવતા, દાન કરતા, બધું કરતા ટેવાતો જશે, પછી મોટો થઈને સમજશે. બંને વસ્તુ કરવી પડશે, સમજવું પણ પડશે ને કરવું પણ પડશે. એટલે ઉપાસના એના અંતઃકરણને એટલો ઊંચો, એટલું પવિત્ર, એટલું શુદ્ધ, એટલું તેજસ્વી, એટલું ગૌરવયુક્ત, પોતાના વિશે એને અહોભાવ છે, અહોભાવ છે ને, અભિમાન ના હોય તો સારું, પણ એકવાર અભિમાન થાય તોય વાંધો નથી, પણ હું વિશેનો ખ્યાલ તો ઊંચો થવો જ જોઈએ. અત્યંત તુચ્છતાનો ખ્યાલ હોય ત્યાં સુધી બુદ્ધિ બ્રહ્મ બનશે અને જીવ બિચારો જીવ જ રહી જશે. તો અનુષાદી એટલે હા, યાજ્ઞવલ્ક્ય કહે છે, યથાવિ સમ્રાટ મહાંતમ અદ્વાનમ એશિયન રથમ વા
નાવંબા સમાધિત જે મોટો રસ્તો કે લાંબો રસ્તો કાપનારો છે રથન કે નામનો સહારો લે છે એવમે વૈતા ભી ઉપનિષદ ભી સમાહિત આત્માસી એવી રીતે આ ઉપનિષદો એટલે કે ઉપાસનાઓ કરી આગળ એના દ્વારા તો સમાહિત આત્મા તારું વ્યક્તિત્વ સુગ્રસિત થયું છે એટલે તારી બુદ્ધિ અને મન વચ્ચેનું અંતર ઓછું થયું છે અથવા અંતર પૂરાઈ ગયું છે બુદ્ધિ જે કંઈ વિચારે છે કે આદર્શ તરીકે સમજે છે મન કહે છે બહુ સરસ બુદ્ધિ કહે છે કે આપણે વેદાંત ભણવું છે મન કહે અમારે ભણવું જ છે બુદ્ધિ કહે છે ઉપાસના કરવી છે મન કહે છે હું તૈયાર છું બુદ્ધિ કે ગુરુજીની સેવા કરવી છે મન કહે તૈયાર છે બુદ્ધિ કહે છે કે આપણે કર્મયોગ કરવો જોઈએ ભાઈ આપણે તો કશું કર્યું નથી તૈયાર છું એટલે બુદ્ધિ જે કહે છે એમાં મન વાદા વચકા પાડે ને બુદ્ધિ એક બાજુ જાય ને પેલું કૂતરું ખેંચે કામ બની અને શિયાળ ખેંચે સીમ બની હા અત્યારે આવું હોય છે કે બુદ્ધિ છે એ બ્રહ્મ બાજુ ખેંચે છે અને મન છે જીવ બાજુ ખેંચે છે તો આ જે અંતર પુરાવવું જોઈએ એ ઉપાસનાઓથી થશે સમાહિત આત્માનો અર્થ એ કે નાઉ યુ હેવ એન ઇન્ટિગ્રેટેડ પર્સનાલિટી તારા હૃદય અને તારી બુદ્ધિ ભાવના અને સમજ ભાવના અને સમજ બંને સુગ્રથિત છે બંનેની એક વાક્યતા છે બુદ્ધિ જે સમજે છે એ સમજને આત્મસાત કરવા માટે ભાવના તૈયાર છે એટલે ઊંચા સ્તરે આવેલી છે ભાવના એવો તો અત્યારે તૈયાર છે હા એવમ વૃંદારક આઢ્ય સન અધિત વેદ ઉપનિષદક આ બધા વિશેષણો યાજ્ઞિકો કે જનક માટે વાપરે છે એટલે શિક્ષકો કેટલા સભાન હોય છે કે વિદ્યાર્થીના એના પોતાના વિશે વિદ્યાર્થીને એવું થતું હોય છે કે એમને ખબર જ નથી હું કોણ છું તો શિક્ષક એને કે હું તને ઓળખું છું કે તું ઘણો સિદ્ધ પુરુષ છે ઘણું બધું જાણે છે હું જાણું છું કે તું ઘણું જાણે છે તો વૃંદારક પૂજ્ય તો આદરણીય છે આઢ્ય તો ધનવાન છે અતિ તવેદ તેમણે તું અધ્યયન કર્યું છે ઉક્ત ઉપનિષદ કહ ઉક્ત ઉપાસનાઓ આગળ જે કહી ગયા એનાથી પણ તો યુક્ત છે આટલું બધું તારી પાસે છે જ તો હવે જોઈએ કે એના પછી જે કરવાનું છે એ પણ તું જાણે છે ખરો કે નહીં આરોપ નથી કરતો કે નથી જાણતો કદાચ જાણતો એ હોય એટલે ચકાસવા માટે પૂછે છે એ તો હવે વચ્ચે માન ગમિષ્ય છે ઈ હવે તો આ શરીર છોડીશ ત્યારે ક્યાં જઈશ ખબર છે તને મને કે નાહમ તત્ ભગવાન વેદ યત્ર ગમિષ્યામિ ઇતિ હે ભગવાન આ ભગવાન હવે નીકળવા માંડ્યું હા હે ભગવાન હું નથી જાણતો કે આ શરીરમાંથી છૂટીને હું ક્યાં જઈશ અથવા તત્તે અહમ તદ બક્ષ્યામિ હે ભગવાન એ મને આપ કહો યત્ર ગમિષ્યસિ ઇતિ જ્યાં જઈશ તે મને કહો આપ બ્રવીત મેં ભગવાન ઇતિ ગમિષ્યામિ એટલે જનક કહે છે કે હું જ્યાં જઈશ ઉત્તમ પુરુષનું કોઈ વિશેષ એનું ક્રિયાપદ છે ગમિષ્યામિ અને ગમિષ્યસિ કયો પુરુષ છે એટલું તાવડું છે ને આપણને ગમિષ્યસિ કયો પુરુષ છે કેટલાટ્યું નથી વાહ ભાઈ વાહ મધ્યમ પુરુષ બરાબર છે ગમિષ્યામિ કયો પુરુષ છે ગમિષ્યામિ કયો પુરુષ છે ઉત્તમ પુરુષ ગમિષ્યામિ ઉત્તમ પુરુષ છે ગમિષ્યસિ મધ્યમ પુરુષ છે અહમ ગમિષ્યામિ ત્વમ ગમિષ્યસિ સહ ગમિષ્યતિ બરાબર છે અહમ ગમિષ્યામિ ત્વમ ગમિષ્યસિ સહ ગમિષ્યતિ જનક રાજાએ પહેલી વાર કહ્યું કે ભગવાન મને ખબર નથી કે અહમ પુત્ર ગમિષ્યામિ હું ક્યાં જઈશ પછી બીજી રીતેમાં કહે છે અથવા તે હમ તદ બક્ષ્યામિ એટલે જનક રાજા યાજ્ઞવલ્ક્ય કહે છે કે હવે તને હું એ કહીશ યત્ર ગમિષ્યસિ ઇતિ ત્વમ યત્ર ગમિષ્યસિ તું જ્યાં જઈશ કે હું તને કહીશ બરાબર ગમિષ્યામિ ગમિષ્યસિ બ્રવી તમે ભગવાન હતી હે ભગવાન આપ મને કહો તો ભાષ્યમાં તો 956 પાના પર ભાષ્યની પહેલી લીટીમાં કુર્ચાત આસન વિશેષાત ઉત્થાય ઉપ સમીપમ
samipam avasarpan padayoho nipatan ityarthah. Janak Raja Kurchadha. Kurcha Simhasan. કેનો ઉપનિષદ નામ કેનો ઉપનિષદ તારો શબ્દ કેનો છે એટલે કે કુર્ચાથી શરૂ થયો એટલે કુર્ચ બ્રાહ્મણ છે સિંહાસન બ્રાહ્મણ એવું ભાષાંતર નહીં કરતા એટલે એટલો જેન્યુઅનલી એ સમજવાની કઈ સરસ કોશિશ છે તો પ્રશ્ન થયો ને આ વળી કઈ જાય કુર્ચ બ્રાહ્મણ સિંહાસન બ્રાહ્મણ કુર્ચાદ આસન વિશેષાદ ઉત્થાય. હવે જો મંત્ર જે છે એમાં કુર્ચાદ ઉપાવ સર્પણ એવું છે. કુર્ચાદ કઈ વિભક્તિ છે? ઈશ્વર કરે ને આવડે, હશ કોઈ નથી આવડે. પંચમી છે કુર્ચાદ, પંચમી છે. કમસે કમ રામના રૂપોને એક કાવડી લખી નક્કી રખાય અંદર, કાતે ચોકડી જોડે રાખવાની. પણ રામના રૂપો, નદીના રૂપો, માલાના રૂપો બે ચાર તો આવડે આપણને કમસે કમ. પાંચમી એટલે પાંચમી શરણાર્થ હોય છે. છૂટું પડવું, અપાદાન એટલે છૂટું પડવું. હા, એટલે વૃક્ષાદ પણ છૂટું પડવું. પર્વતમાંથી નદી નીકળે, છૂટું પડવું. પર્વતમાંથી નદી છૂટી પડે છે તો કુર્ચાદ એટલે કુર્ચ ઉપરથી, સિંહાસન ઉપરથી છૂટા પડે. બરાબર, કુર્ચાદ પંચમી સિંહાસન ઉપરથી. પછી ઉપાવસર્પણ એટલે શરણાગતિ સ્વીકારીને, તો સિંહાસન પરથી પહેલા ઉભા થશે પછી પગે લાગશે ને. કે ખાલી કુર્ચાદ એટલું જ કહ્યું છે, ઉભા થયા એ નથી કહ્યું ખરું. પણ પંચમી છે એનો અર્થ એવો થઈ ગયો કે કુર્ચાદ એટલે છૂટા પડી જ ગયા. આ પંચમી આ કામ કરી આપશે. વૃક્ષાત પરણમ પદ્ધતિ એટલે વૃક્ષાત એટલે વૃક્ષ છૂટો તો પડી જ ગયો, પછી જ્યાં પડ્યું ત્યાં જે કર્યું તેમાં વૃક્ષાત એટલે છૂટો પડી ગયો. એમ કુર્ચાત એટલે કુર્ચ કરતા છૂટો પડી ગયો. છૂટો ક્યારે પડે? ઉભો થાય ત્યારે. એટલે કુર્ચાત ઉપાવ સર્પન્ન કુર્ચથી પગે લાગીને એનોથી કુર્ચથી ઉઠ્યા અને પછી પગે લાગ્યા, એટલે ઉઠ્યા એ વચ્ચે સમજી લેવાનું એવું થયું. એટલે ભાષ્યકાર કહે છે 956 પાના પર, કુર્ચાદ એટલે આસન વિશેષાદ, પોતાનું જે વિશેષ આસન હતું સિંહાસન, ઉત્થાય એમાંથી ઉઠીને. તો બીજી વાતનો કે છે ઉત્થાય વિશે, કુર્ચાદ ઇતિ એષા લ્યબ લોપે પંચમી ઇતિ સૂચયતિ. તો કુર્ચાદ એ પંચમી છે, ઉત્થાય ઉભા થઈને એ તમે ક્યાંથી લાવ્યા? કે વૃક્ષાદ આવ્યો ને, એટલે માનો કે વૃક્ષ ઉપરથી પાંદડું પડીને ઉડે છે, તો વૃક્ષાત ગયતી, વૃક્ષ ઉપરથી પાંદડું ઉડે છે. પણ પેલા પડશે પછી ઉડશે ને, તો વૃક્ષ ઉપરથી પાંદડું ઉડે છે એવું કયું હોય તો વૃક્ષ ઉપરથી છૂટું પડી જાય સમજી લેવું પડે. એમ કુર્ચાત ઉપાવ સર્પન્ન એટલે વચ્ચે જે પેલું છૂટું પડીને કે ઉભો થઈને, આને લ્યબંત કહેવામાં આવે છે. લ્યબંત એટલે સંબંધક ભૂત કૃદંત વાચક અવ્યય. ઉત્થાય ઉભો થઈને, એટલે રામ આવીને બેઠો, ખાઈને સૂઈ ગયો, દોડીને પહોંચી ગયો. તો દોડીને ખાઈને આ બધા ભૂત કૃદંતો છે, આ કરીને આ વસ્તુ પૂરી કરીને, રમવાનું પૂરું કરીને પછી સૂઈ ગયો, જમવાનું પૂરું કરીને ભણવા ગયો. તો આને આ જે પૂરું કરીને એને લ્યબ, એટલે ટૂંકમાં ભૂત કુલંત એવું કહેવાય છે. એટલે જ્યારે પંચમી વપરાય કુર્ચાદ ત્યારે સમજી લેવું પડે કે ત્યાંથી કશુંક થયું, કારણ કે વચની ક્રિયા નથી કઈ. રામ દુકાને ગયો છે પછી સુઈ ગયો, તો દુકાનેથી આવીને સુઈ ગયો. બરાબર, બહાર ગયો છે રામ છે, બહાર ગયો છે અને પછી તરત બહાર દુકાને ગયો છે, સુઈ જશે. એ દુકાનેથી ધારો કે કોઈ માણસનો ફોન આવ્યો રાત્રે 9:30 વાગે કે રામ છે, તો રામ તો બહાર ગયો છે.
તેને કહેજો ને મને ફોન કરી આવીને. એટલે કહે છે કે ના, એ તો સુઈ જશે, તો બહાર ગયો છે અને બહારથી સુઈ જશે. એને એમ કહ્યું કે ભાઈ બહાર ગયો છે, આવે એટલે ફોન કરવાનો કહેજો 10:30 વાગે. તો એ કહે છે કે તો બહારથી સુઈ જશે. બહારથી સુઈ જશે કહ્યું એનો અર્થ કે બહારથી આવીને સુઈ જશે, બરાબર, આવવાની ક્રિયા કરશે, આવીને એ ક્રિયા પૂરી થશે અને સુઈ જશે. એટલે વચ્ચે પેલું આવીને એ સમજી લેવાનું છે. એટલે બહારથી સુઈ જશે, નહીં તો જો બહાર સુવાનું તો બહાર સુઈ જશે એવું કહ્યું હોય, પણ બહારથી સુઈ જશે એટલે કે બહારથી તો છૂટો પડી જ જશે, પછી સુઈ જશે એનો અર્થ કે બહારથી આવીને સુઈ જશે. તો પેલી પંચમી આપણી બતાવે છે કે એના પછીની જે ક્રિયા છે એ વચ્ચે કઈ નથી, પણ એ થઈ છે અને પછીની બીજી ક્રિયા થઈ છે, બરાબર. તો છૂટા પડવાની ક્રિયા નથી કઈ, અને પછીની ક્રિયા કઈ છે? તો છૂટા પડવાનું ફરજિયાત છે. એ કુર્ચાત ઇતિશા લ્યભ લોપે પંચમી. કુર્ચાત એ પંચમી છે, એ લ્યભનો લોપ એટલે કે ઉત્થાય એવો જે સંબંધક પુરુષ વાચક અવ્યય છે એનો લોપ બતાવતી પંચમી છે. એટલે વૃક્ષાત પતિત્વા મંદિર તહ આગત્ય સ્વપિતિ. મંદિરમાંથી આવીને સુઈ ગયો, મંદિર તહ કે મંદિરાત આગત્ય સ્વપિતિ, મંદિરમાંથી આવીને સુઈ ગયો. તો આજે આગત્ય કે પતિત્વા આ લ્યપ છે, લ્યબંતરૂપ છે. અને પંચમી બતાવે છે કે લ્યબંતરૂપ નથી પણ વપરાયું તો પણ એ છે ત્યાં, એવું પંચમી વપરાય છે બતાવે છે. સૂચિત ઉત્થાય તે છેને માટે? સંભાવિત ઉપદેશ લાભાર્થમ વિધિ શેષ. હવે સંભાવના છે કે યાજ્ઞવલ્ક્ય મને જેનાથી હું કૃતાર્થ થતો એ ઉપદેશ આપશે. છો ઉપાસનાઓ ગઈ આગળ ત્યારે નથી આપ્યો હજુ, અને હું કૃતાર્થ નથી, કૃતાર્થ નથી દર વખત કહેતા ગયા, પણ દેખાય છે કે એ કંઈક મહાન માણસ છે. હા, અને આછા આચાર્ય આવ્યા ને કયા એવું આ માણસ નથી, આ જુદી જાતનો છે, કંઈક વિશેષ જાણે છે. અને એ જે જાણે છે એ મને આપશે તો હું કૃતાર્થ થઈ જઈશ, એ મારે જોઈએ છે. તો પછી એને માટે મારે શરણાગતિ સ્વીકારી, ભયબંધી છોડી દેવી પડે. અર્જુન ભગવાનનો ભયબંધ હતો. સખેતી મતા પ્રસમમ યદ ઉક્તમ હે કૃષ્ણ હે યાદવ્ય સખેતી. અજાનતા મહિમાનમ તવેદમ મયા પ્રમાદા પ્રણય નવાપી. તો મને ખબર નહીં કે આ મહાન પુરુષ છે, મને એમ કે એ કાળિયા એટલે એ યાદવ, ચાલ રમવા જઈએ, ચાલ ભેગા એક થાળી ખાઈ લઈએ, ભેગા આ વિહાર શૈયા આસન ભોજનેશુ ફરવા ગયા, બેઠા ભોજન કર્યું, સુઈ ગયા ભેગા પથારીમાં બસ. અને પાછા યુધિષ્ઠિરને મોટા ભાગે પગે લાગે કૃષ્ણ. તો અર્જુને કલ્પના જ ક્યાંથી આવે કે આ મારો ભયબંધ નથી ને કંઈક બીજી વસ્તુ છે. એટલે જ્યાં સુધી મિત્રતા છે ત્યાં સુધી કશું એ સંબંધ ઉપર મિત્રતા ભલે ભગવાનને રાહ જોવી પડે. હા, આખી જિંદગી અર્જુન જોડે હોય ને મિત્રતા હોય ને ભયબંધી હોય ને હરે ફરે ખાઈ પીએ જલસા કરે તો એ બધા દરમિયાન ભગવાન કેવા રાહ જોતા હશે? આટલા વર્ષો ગયા પણ અર્જુનને હજુ સમજ નથી પડતી કે હું ને ભયબંધ નથી કંઈક બીજું છે. હા, પણ એ રાહ જોવે છે, બીજું કંઈ કરી શકે એમ નથી. મમરા હું ક્યાં કરે કે જો આ બધા ભેગા થઈ ગયા ને હવે મમરાએ કામ કર્યું, ના કર્યું તો હોય જાત મમરો સુરસુરો થઈ જાય, બીજો મમરો શું પકડો તેમણે, ત્રીજો મમરો. આ વચ્ચે વચ્ચે નાનું તેવું આવું તેવું કશું કર્યા કરે જેથી કરીને કદાચ છે ને એને કંઈક થાય. આ કામ કરી ગયો મમરો અને અર્જુન તરત શોક અને મોહ સરફેસ આઉટ થયા, જે અંદર હતા બહાર નીકળ્યા. એટલે સમજ પડી કે આ શોક અને મોહ એડ્રેસ કરવા જેવા છે. અત્યાર સુધી તો પેલા સામે યુદ્ધ જ કરું કામ નથી, ધર્મ અને અધર્મ ને ધાર્મિક હતો, પણ ધર્મને માટે બહાર જ યુદ્ધ કરવું, અંદર યુદ્ધ કરવાનો ભાન નહોતું એને. આજે એને એ ભાન પડ્યું. એટલે મિત્રતાના સંબંધોમાંથી કોઈક દિવસે પ્રહસન ઇવ ભારત, ત્યાં કે છે લચ્ચા ઉત્પાદન ઇવ, એટલે પ્રહસન ભગવાનનું રાહ જોતો હતો કેટલા વખતથી, એક દળ આવશે કે જ્યારે તું શરણાગતિ સ્વીકારીશ અને તને સમજાશે કે તું શું છે ને હું શું છું. ભલે ભયબંધીથી રહેતો હોઉં પણ ભયબંધ નથી, અથવા ભયબંધ છું પણ માત્ર ભયબંધ નથી, કંઈ ઘણું વધારે હું છું. અને એ તારે સમજવું પડશે, સ્વીકારવું પડશે. અને એ જ્યાં સુધી પ્રાર્થના ના કરે કે હું આપના શરણે આવ્યો છું અને મને શીખવાડનો ઉપદેશ આપો, ત્યાં સુધી ભગવાન ઉપદેશ આપણે સાંભળશે અર્જુન એવું માણસ તમે. એ જા જા તારા જેવા બોલવી નાખ્યા, બેસ અચલ, ત્યાં બહુ ઉપદેશ આપ્યો, હું તને ઉપદેશ આપું. હા, ભયબંધો તો આવું કરે, થોડો વખત પહેલો પ્રવચન કરે એટલે બધા કે ચૂપ, હવે તું બોલીશ ને એક અક્ષર, હું તને પ્રવચન આપી દઈશ.
પછી એટલે પેલો સાંભળે પાછો જતો રહે તો મહીમંદિર પૂરી થઈ જાય, પૂરી તો કરાય નહીં, ચાલો તો રાખવી જ પડે. સાંભળે પ્રવચન સાંભળવું પડે, સાંભળી જાય, બીજો રસ્તો જ નથી વાતો. જનક રાજાને સમજાયું કે આ એક જુદી વસ્તુ છે, સંભાવિત ઉપદેશ લાભાર્થમ, એની સંભાવના છે કે હવે એક સ્પેશિયલ ઉપદેશ આવવાનો છે, એનો લાભ પ્રાપ્ત કરવા માટે ઊંચા બેસીને લાભ પ્રાપ્ત નહીં થઈ શકે. હવે મારે શિષ્યનું સ્થાન સ્વીકારવું પડશે. આ તો બાકી એક સિંહાસન પર યાજ્ઞવલ્ક્યને સિંહાસન આપે એવું ને કે નીચે બેસાડે, બંને કે સભામાં ઉભા પણ હોય યાજ્ઞવલ્ક્ય અને જનક મહારાજ સમ્રાટ છે ને બેઠા હોય, જો યાજ્ઞવલ્ક્ય ઉભા ઉભા પણ કર્યા હોય તો હા, શેને માટે રાહ જોવા માટે, એમના ઠેકાણે આવશે અને ઉભો થશે. બધું એટલે બધું જ કરવું પડે, કરે અને બાકી પડે નહીં એને ઇટ્સ સ્પેશિયલ, એનો આનંદ છે કે એ કોઈકને રસ્તે ચડાવી રહ્યો છે. એટલે હવે એને થયું કે સંભાવિત જ્ઞાન, એક મહાન આત્મજ્ઞાન આવી રહ્યો છે, એનો પ્રાપ્તિ કરવાને માટે મારે હવે પ્રવાહ ઉપરથી નીચે પડશે. સાત સીધી લીટીમાં તો નહીં જાય, ઉપર તો જવાનું જ નથી, અને એટલા માટે હવે ઉપરથી નીચે ઉતર્યા. શેષઃ ભાષ્યકાર કહે છે, ઉત્થાય ઉપસમીપમ, પછી ઉપનિષદ ત્યાં ઉપ એટલે સમીપ, નજીક જવું, ગુરુજીની નજીક ગયા. અવસર્પન્ન પાદયોહો નિપતન્ન, એટલું દી ઉભા થયા, એટલું દી નજીક ગયા, બાકી પ્રેણે ઉભો પણ માણસ વાત કરે, બહાર ઉભો પણ પૂછે, સમજ ન પડે કે જરા પાસે જઈએ બેસીએ, કંઈક કંઈક તો વિવેક તો રાખીએ. એટલે પેલો માણસ આમ ફરીને વાત કરતો, એને એમ ના થાય કે હું સામે જઈને બેસું, આ બધી તો એકદમ મને કહો કર, અરે કહે શું, અબ તો ઊંચી મૂકી થોડું વેદાંત ભણાય. એટલે ઘણી બધી વસ્તુઓ તો સમજાવી જોઈએ આપણને, તો તમે કયું નહોતું મને શી ખબર, તમારે મને આમ તો કેવું છે, પેલું તો દરેક સેકન્ડે મેં તમને કાલે પૂછ્યું તો કાલે તમે કહ્યું તો પછી આજે તો નહોતું કહ્યું, કાલે કીધું એટલે સમજ ના પડે આજે કરવાનું. પેલું કહે કે કરે પછી હા સારું હા ચાલ કહીશ તમે આમ કરીશ તે આમ કરીશ, પણ એવી આશા તો રાખીએ ને કે હું સમજું, કે હવે બીજો રસ્તો નથી હોતો એટલે કયા કરે ક્યાં જાય, પણ અપેક્ષિત છે કે સમજ પડે. આપણે દૂધ વાળકને આશા રાખીએ કે ભાઈ દૂધની કૂપન એક રૂપ મૂકું છું તો દૂધની પેલી થેલી મૂકે છે, એક તને ભૂલી ગયો તો ના મૂકાય, તને કૂપન કાંઈ આપે, સમજ ના પડે મારે લેવાનું છે. આપણે રોજ રોજ મહિનાઓથી વર્ષોથી લેતા હોઈને એક દાડો કૂપન મૂકવાની ભૂલી ગયા કે કૂપન નથી દૂધ આપ્યા બરાબર, આપણે આશા રાખીએ ને એટલી સમજ તને પડવી જોઈએ. એમ ચેલાઓને કંઈક સમજ તો પડવી જોઈએ કે આમ હોય તેમ હોય, આવું કરવાનું પેલું શું કરું શું કરું શું કરું. તો પાદયોહોની પતન, એ ગુરુજીના ચરણોમાં દંડવત પ્રણામ કર્યા જનક રાજા. એ જે ટ્રાન્સફોર્મેશન હશે ને એ બહુ બહુ મધુર હશે, બહુ સુંદર નોંધ લેવા જેવું કે જનક રાજાની અંદર શું થયું હશે. છ આચાર્યો છ ઉપાસના કહી છે, યાજ્ઞવલ્ક્ય સાથે ચર્ચા થઈ છે, અને ત્યાં પણ જનક રાજાએ નમ્રતાથી કહ્યું છે યાજ્ઞવલ્ક્યને કે આપ જાણતા મને કહો, એમણે કોઈ ઉદ્ધતાઈ નથી બતાવી. એટલે જનક રાજા બહુ નમ્ર છે અને શિષ્ય છે એવું ત્યાંના વર્તનથી પણ કહેવાય ખરું કે ના કહેવાય, કહેવાય જ ને. છતાંય આ બધો વ્યવહાર દેખીતી રીતે અત્યંત કોમળ અને નમ્રતાથી ભરેલો ચાલતો હોય તો પણ ઘણું હજુ થવાનું બાકી હોય એવું બને. એ પેલી અને પાંચ વાર કહ્યું કે તું નથી કૃતો કૃત્યો થયો ત્યાં સુધી ઉમેરાતો ગયો હશે, થોડી થોડી અસર પડી હશે, પણ છઠ્ઠી વાર કહો ને પછી એને તો હવે તો કંઈક કરવું જ પડશે, હું ખરેખર કૃતકૃત્ય નથી, તમારે કૃતકૃત્ય અને આ મને કૃતકૃત્ય બનાવનાર હાજર છે તો હું કૃતકૃત્ય નથી, તો નક્કી મારે જ કંઈક કરવાનું છે. એટલે આ જે ટ્રાન્સફોર્મેશન, આ જે રૂપાંતર અને વ્યક્તિત્વનું થયું ને, એણે જનક રાજાને ઉભા કર્યા, સમીપમાં ગયો. હવે આ બધી વસ્તુઓ જાતે જ થાય, હા પાસે આવો ચો ત્યાં ઉભો ના રહ્યા કરે પગેલા એ બધાથી કશું ના થાય. એને જયારે લાગે કે હું ઉભો તો હોય, એને થાય કે હું પાસે આવું, એને થાય કે હું પગે લાગુ, એ જુદી જ વસ્તુ છે. પાછો કે યાદ કરવા જોઈએ પગે લાગો તો ભૂલી જવું છે, આવું છે તો પગે લાગવાનું ભૂલી જવું છું, પણ યાદ કરો તો પગે લાગુ, હું તો આવું ને પછી મને આમ જરા પ્રેમથી વાત કરવાનું યાદ નથી આવતું, તમારે તો ચલો પેલું કેમ નથી, આ કેમ નથી, કોઈ આવ્યું નથી, કોઈ કશું કર્યું નથી, આટલું ગંદુ પડ્યું છે, મને આવીને એવું દેખાય છે, તમે યાદ કરો ને કોઈ જરા સારી રીતે વાત કરું. આવું બધું
આવું તો કોણ જાણે કેટલું કેટલું ચાહતું હોય, કેટલું થયા કરતું હોય, પણ ક્યારે કેવું થાય. અને બધી વસ્તુઓ પ્રોસેસ છે, આમ થનારું કશું નથી. પણ માણસ લાગ્યો રે, લગેલો તો માણસ લાગ્યો રે. શ્રવણ ચાલતું જાય છે. જનકની આગળ યાજ્ઞવલ્ક્ય કે અર્જુન અને કૃષ્ણ કે શ્વેતકેતુ ને ઉદ્દાલક ને બધું એ રામ ને કૃષ્ણ જેવી વાર્તાઓ પણ થઈ શકે. પણ કોઈક દિવસે એ મારી પણ કથા બની શકે. વર્ષો સુધી એ કથા જનકને યાજ્ઞવલ્ક્યની હોય, ગાર્ગીને યાજ્ઞવલ્ક્યની હોય, મૈત્રીને યાજ્ઞવલ્ક્યની હોય, કે અર્જુન ને શ્રી કૃષ્ણની હોય, ઉદ્ધવ ને શ્રી કૃષ્ણની હોય, ને ભાગવતના સાત પારાયણ ગયા ઉદ્ધવ ને શ્રી કૃષ્ણની કથા હોય, કે ઉપનિષદના નચિકેતાને યમરાજાની હોય, યમરાજા નચિકેતા એટલે મારી કથાના પાત્રો, અને એ હું મને ભણાવે ને હું સાંભળી લઉં. પણ કોઈક દળેમાં હું ફિટ થવા માંડું. આ બધી વસ્તુઓ ઇટ ટેક્સ સમથિંગ. સમય એટલે ગાળો. એ સમય ન હોય, પરિવર્તન ન હોય, નમ્રતા ન હોય, કે પોતાના અજ્ઞાનની ઓળખ ન હોય, જે હોય તો ઇટ ટેક્સ સમથિંગ. અને સમય જતા એને ઓ આમ થવા માંડે, ને પછી ટ્રાન્સફોર્મેશન બહુ સુંદર થતું, અને આપણને અંબી એન્જોય થાય. એટલે માણીએ પાછો પગે લાગો, પણ ચાલો આ લાંબા થાવ તો પ્રસાદ મળશે. એ જુદી વસ્તુ છે. અંદરથી કશુંક થાય અને એટલું ઉભરી જાય કે હું કેવી રીતે મારો આદર કે ધન્યતા વ્યક્ત કરું. પહેલાં એક તો મેળવવા માટેની, કારણ કે મેળવવું એ બહુ મોટી વસ્તુ છે, જે આપણને તક ઊભી થઈ છે, અને મળ્યા પછી તો પ્રશ્ન નથી આવતો. સો અવસર્પણ પાદયો અને પતન નિત્યાર્થ ચરણમાં પડીને પછી આગળ કહે છે ભાષ્યકાર. શિષ્ય પણ વિરોધી હતું. જ્યાં સુધી મને હું કઈક છું અભિમાન છે, ત્યાં સુધી શિષ્ય ને ભલે ને પગે લાગુ, ગમે તે કરું સેવા, પણ શિષ્ય નથી થવા દેતું. મારા અભિમાન હું કઈ જ્ઞાનીત્વ નું ના હોય તો ધનવાન જે કઈ હોય તે, પણ એ તો શીખવું છે ને, એટલે સમજશો જ્ઞાનીત્વ નું અભિમાન. તો જે શિષ્યત્વ નું શિષ્ય થવા દેતું નથી મારું અભિમાન, કે શિષ્યપણા નું વિરોધી છે જ્ઞાનીપણા નું અભિમાન છે. અપની તે એ દૂર થયું, એને દૂર કરાયું. હા, યાજ્ઞવલ્કે જે પેલી ગાયો લીધી ને, યાજ્ઞવલ્કેની 6000 ગાયો ગઈ, પણ કઈ નઈ, બધામાં જનકનું અભિમાન તો ગયું. તો યાજ્ઞવલ્ક્યને 6000 ગાયો અને 6 હાથી જેવા બળદો છોડવાના પોષાય. જો એક જનકના જ્ઞાનીનું અભિમાન દૂર થતું હોય તો આ મૂલ્ય છે. અપનીત 7મી પાદ નોંધ પ્રયોજનમ કઈ છે? 5મી છે. હા, 5મી છે. ઓકે, 5મી ભાઈજુઓ લાંબી છે. અપનીત ન આ કેવી રીતે અભિમાન દૂર થયું છે? યાજ્ઞવલ્ક્ય કશું કર્યું નથી એટલે વચ્ચેની જગ્યા પૂરે છે. ભારતીકાર મહારાજ અપનીતઈતિ ન અનનો શિષ્ય હરેત ઇતિ ઉક્ત્યા ઇત્યાદિ. તો આ જે વાક્ય છે શિષ્યત્વ વિરોધીની અપનીતે, અપનીતેની પહેલા ન અનનો શિષ્ય હરેત ઇતિ ઉક્ત્યા અપનીતે, એમ અપનીતેની આગળ મૂકવું જોઈએ આદિ એટલે ની પહેલા. તો જ્ઞાનીત્વનો અભિમાન કેવી રીતે દૂર થયો? ન અનનો શિષ્ય હરેત ઇતિ ઉક્ત્યા યાજ્ઞવલ્કે કહ્યું, મારા પિતા માનતા હતા કે શિષ્યને કૃતાર્થ કર્યા વગર એની પાસેથી ધન ના લેવું જોઈએ. આ વચન એમણે કીધું ને એના દ્વારા એનું અભિમાન જતું ગયું. એટલે 6 વખત યાજ્ઞવલ્કે કહ્યું કે શિષ્ય કૃતાર્થ નથી, કૃતાર્થ નથી.
એમણે તો પિતાનો અભિપ્રાય જ કર્યો છે, એમણે કઈ સંભળાયું નથી એને કે તું કૃતાર્થ નથી. પણ એમણે તો એટલે આ હિડન એજન્ડા હોઈ પણ શકે ને, એ ગુરુઓના ઘણા બધા ટ્રિક્સ એન્ડ વેઝ એન્ડ મેથડ્સ ટુ વર્ક. એ શિષ્યનું ગૌરવ જળવાવું જોઈએ અને છતાં એના ધ્યાનમાં આવવું જોઈએ. એને હલકો પાડીને એવી રીતે વાતો કરવાની કેટલીક જગ્યાએ, ઘણી ખરી જગ્યાએ રિવાજો હોય છે, આપણે ત્યાં તેવું નથી હોતું. એટલે શિષ્યનું ગૌરવ જાળવવામાં આવે ને અભિનંદન આપવામાં આવે. જો આગળ કહ્યું બહુ મહાન તાર આચાર્ય મહાન છે, તું મહાન છે, માતૃમાન પિતૃમાન આચાર્યમાન બ્રિહાદ, તો બહુ સરસ વસ્તુ હશે. એનું ગૌરવ જાળવીને છતાં ધીમે ધીમે એવો મમરો મૂકવો કે જેથી કરીને એને પોતાને સમજાય કે મારી મર્યાદા શી છે. બરાબર છે? તો એમણે તો ખાલી કહ્યું મારા પિતાઓ માનતા હતા, માટે મારે ગાયો નથી જોઈતી. પણ એ સાંભળી સાંભળીને જનકને થતું ગયું કે હે, હું બ્રહ્મજ્ઞાની નથી, હું બ્રહ્મજ્ઞાની નથી, હું બ્રહ્મજ્ઞાની નથી. છઠ્ઠી વાર સાંભળી પછી તો એને ગભરામણ થઈ ગયું કે હું બ્રહ્મજ્ઞાની નથી, અને આ કઈ જાતની વસ્તુ, તો શેનો મોટો જ્ઞાની થઈ ફરું છું. સનો શિષ્ય હરેતી ઉક્ત્યા અપનીતે, એ ઉક્તિ દ્વારા એમનું જયારે અભિમાન દૂર થયું, તો દુક્તમ વાર્તિક એ વાર્તિકા મહારાજ કહે છે, અનુશિષ્યાપી જ્ઞાનમ, અનુશિષ્યાપી સનરૂપમ યદા ન ઐચ્છત ધનમ રૂપાત. આમ તો યાજ્ઞવલ્કે એમને ઉપદેશ આપ્યો જ હતો ને, એણે જયારે કહ્યું કે મને આટલી ખબર છે, આ તો એક જ પાદ છે, પૂરું બ્રહ્મ નથી, પછી બાકીના ત્રણ પાદનો ઉપદેશ આપે ને, બ્રહ્મનો ઉપદેશ કર્યો એમણે, તો ઉપદેશ વગર ક્યાં કર્યો, ઉપદેશ આપીને જ ધન લેવાનું છે ને. તો અનુશિષ્યાપી સનરૂપમ યદા ન ઐચ્છત ધનમ રૂપાત, ઉપદેશ આપ્યા પછી પણ જ્યારે રાજા પાસેથી યાજ્ઞવલ્ક્ય ધન લેવાની ઈચ્છા ના કરી, ત્યારે અનનુશિષ્ટ હેતુ ત્યાં એનું એમણે કારણ કહ્યું કે કેમ નથી લેતા, કારણ કે તને ઉપદેશ અપાયો નથી, તો ઉપદેશ તે પ્રાપ્ત કર્યો નથી. ઉપદેશ આપ્યા છતાં એ કહે છે કે તે ઉપદેશ પ્રાપ્ત નથી કર્યો, માટે હું તારું ધન નહીં લઉં. આ વાક્ય દ્વારા રાજ્ઞઃ મતિઃ તદા અભવત, ત્યારે રાજામાં બુદ્ધિ જન્મી. બરાબર છે? જ્યારે ઉપદેશ આપ્યો હતો છતાં કહે છે કે નથી થયો, એનો અર્થ કે કંઈક બાકી છે, કંઈક બાકી છે. એટલે જનક રાજા કેવો જાગ્રત રહીને વિચારતો હશે, એ માત્ર ઉપાસના શીખે છે એવું નહીં, પરંતુ વિચારે પણ છે કે વેર ડુ આઈ સ્ટેન્ડ, હું ક્યાં ઊભો છું, મારું શું સ્થાન છે, મારું ખરેખર જે જોઈએ હોવું જોઈએ એ સ્થાને હું છું કે કંઈ પાછો છું. એટલે રાજ્ઞઃ તદા મતિઃ અભવત, તારે રાજા ત્યારે રાજામાં બુદ્ધિ જન્મી. યથોક્તા ન અનુશિષ્ટિ, આ બધા જે મને ઉપનિષદો કે રહસ્ય નામો કે ઉપાસનાઓ કહી છું એના દ્વારા હું ઉપદેશ મળો નથી થયો. યથોક્તા ન અનુશિષ્ટિ ચેત, જો આ જે મને કહેવામાં આવ્યો એ ઉપદેશો ના હોય, કિદ્રુક્ત તો એ ઉપદેશ કયો છે, કયો અનુશાસન છે, કિદ્રુક્ત અનુશાસનમ, એ અનુશાસન શું છે. સંભાવિત અનુશિષ્ટ્યમ, ત્યાં ટીકા મતિમ એવો અનુવાદ હતી, કઈ મતિ, તો પછી વાર્તિકાને કહ્યું યથોક્તા અનુસૃષ્ટિ છે કિદ્રુક્ત અનુશાસન. પછી ટીકામાં કહે છે તથાવિધમ, તથાવિધ મતિ જન્મ અનંતરમ રાજા કેમ મૃતવાન. જ્યારે એને છ વાર કહેવામાં આવ્યું કે ના અનુસૃષ્ટિ હરે તો મેં પિતા માન્ય હતા, મારા પિતાઓ માનતા હતા, મારા પિતાઓ માનતા હતા, પછી નામ બુદ્ધિ જન્મી કે હજુ આ બધું થયું પણ બરોબર થયું નથી, પૂરતું નથી, અધૂરું છે. તો બુદ્ધિ જન્મી પછી એને શું કર્યું, એટલે ટીકાકાર કહે છે તથાવિધ મતિ જન્મનંતર, આ પ્રકારની બુદ્ધિ જન્મી કે આટલા ઉપદેશો આપ્યા પણ એ ખરો ઉપદેશ નથી, એ બુદ્ધિ જન્મ્યા પછી રાજા કેમ કૃતવાન, તો રાજાએ શું કર્યું, એ જે વિક્ષાયામ આહ, એવી જયારે જાણવાની ઈચ્છા થઈ ત્યારે વાર્તિકકાર મહારાજ કહે છે સંભાવિત અનુશિષ્ટ્યર્થમ તમ રાજા ઉપસસાદઃ. સંભાવિત એટલે હવે જે અનુશાસન પ્રાપ્ત થવાની સંભાવના છે, હજુ કઈ યાજ્ઞવલ્ક્ય ગેરંટી નથી આપી, એવું જાહેર નથી કર્યું, હું તને બ્રહ્મ ઉપદેશ આપીશ, પણ એને થયું કે મારે જરૂર છે. હા, બ્રહ્મનો ઉપદેશ તો જ થાય કે જયારે કે હું ભૂખ્યો છું, તમે ગમે એટલો અમૃતનો થાળ બનાવીને રાખ્યા હોય પણ મારું પેટ તો ભરેલું છે, મારે કઈ જરૂર નથી, હમણાં જો ગયો તો ઘેરથી જ ખાઈને આવ્યા છું, એમાં વચ્ચે ભાઈબંધ મળે તો જણ પાછું બીજું હોટલમાં થોડું ખાયું, મારું પેટ તો બહુ જ ભરેલું છે. હવે તમે થાળીમાં અમૃત લઈને ગમે તે મીઠાઈઓ પૂરી થઈને બેઠા છો, તેને ધરવાનો અર્થ થશો, જ્યાં સુધી એમ કહેતો હોય કે હું ભરેલો જ છું. એટલે જ્યારે એમ કે બહુ ભૂખ લાગી છે, ખરેખર મને તો હવે હશે નહીં, આપણે શરણે આવ્યો છું, એ ખાવાનું આપો,
પછી આપો ખાવાનો તો તમારા આપેલાની કદર થશે અને એને પેટ ભરાશે. એમ તમારી પાસે જ્ઞાન છે, તમારે આપવું છે, પણ પેલાની કદર નથી કે માગણી નથી. એ તો કે જાય આવજો, હલો, બસ એ ફોન કરે કેમ છો, મજા છે, આમ તેમ કરે, પાછો જો કરે, ખુશ થઈ જાય. એને બ્રહ્મ જ્ઞાન આપો તો શું કરે બિચારો, આવતો એટલું આવતો બંધ થઈ જાય. એટલે બ્રહ્મ જ્ઞાન માગે તો જ અપાય, ત્યાં સુધી ના અપાય. એટલે હવે સંભાવિત અનુશિષ્ટ્યર્થમ, અનુશિષ્ટ નહીં જે સંભાવિત છે હવે કહેવામાં આવનારી છે, એને માટે તમ રાજા ઉપસાધ. ત્યારે રાજાએ શરણાગતિ ઓફિશિયલી જે વિધિપૂર્વક વેદાંતના વિદ્યાર્થી, વેદાંતના એટલે ગમે તે વિદ્યાર્થી, શાળામાં વિદ્યા મેળવ્યો તો શિક્ષક પાસે જવું જ જોઈએ, પગે લાગવું જ પડે. અમને જો શીખવતા હતા પહેલા સાધના બાળા મંદિરમાં, શહેરમાં મને ખબર છે, સાપ પેલું ખાડિયામાં, તો શિક્ષકો ભારે બહાર, અને જેટલા છોકરા એટલા નમસ્તે નમસ્તે કરીને અંદર જાય, બહાર નીકળે સ્કૂલમાંથી સાંજે ત્યારે પાછા શિક્ષકો ભાવે નમસ્તે કરવા. તો તમે નાના છો ત્યાંથી શીખો છો કે શિક્ષકને નમસ્તે કહેવાનો હોય, શિક્ષકને પ્રણામ કરવાનો હોય. એટલે આપણે કંઈક મેળવવું હોય તો આપણામાં એ નમ્રતાને પણ એ મેળવવાનું ભાન હોય. તો મેં કહ્યું એમ કે મહાત્મા છે ને આપણે જઈએ છીએ માટે એ કંઈક આપી શકે એમ છે, હું કંઈક લઈ શકું એમ છું, હું જન્મ્યો નિયમ નથી. મિત્રતા ભાઈ મેં તમારે કર્યું જોઈ ગયો જોઈ આવીશ, તમારે ત્યાં જો કોઈ કહેલું કાઢ લઈ જઈશ. તમારે ભાઈબંધે આવી હોઈ શકે કે તમારે કંઈ કામ હોય તો કહેલું કામ, કારણ કે હું તમે બિચારા બાપડા સાધુ થઈ ગયા, તમને કેટલી તકલીફ પડે, તમારે કંઈ ખાવા ન હોય, પીવા ન હોય, કપડાં ન હોય, તમારી પાસે ઠંડીમાં શટર ના હોય તો કહેજો, છત્રી ના હોય તો કહેજો, લઈ આપીશ. એટલે ઉપકાર કરે છે, સેવા કરે છે. પેલો મહારાજ બધી સેવા લે લે કરીને ઉપદેશ નથી આવતો, પણ કંઈથી આપે જોઈતો જ નથી ઉપદેશ, એને કરે આટલું જ કરવું છે. એટલે પછી ત્યાં સુધી કશું થઈ નથી શકતું, પણ એ એન્કરેજ કરે છે, સેવાઓ લીધા કરે છે. શું કરો, તમારું નહોતું ખાવું તો લીધી શું કામ, કે કહી દઉં તું નથી ખાવી, ના નહીં કહેવાનું, કાલથી લાવ તો બંધ થઈ જાય. એને કેરી તમે ના લો ના લો ના લો પછી આવતો જ બંધ થઈ જાય, કારણ કે એને પુરુષોત્તમ એને કેરી આપી છે કોઈને, પુણ્ય કહું હું તો ગપ્પા મારો છો બધા. એટલે પેલું માણસના મનમાં કંઈક છે, હી વોન્ટ્સ ટુ શેર વોટ એવર હી હેઝ, એને આપવું છે. તમે ના લો એટલે આવતો બંધ થઈ જાય. એટલે કેરણ જે કરવું હોય તે લઈ લેવાનું. પછી તમે મુશ્કેલીમાં કાંક પૂછે ખાધી કેરી, બહુ પૂછવાનું થાય શું કરવું, જે થાય તે કરવું, બધું મેનેજ. મારા તો જૂઠું બોલે છે, અને બાપ જૂઠું બોલે તો અને સાચવે છે, એ મોટી વાત છે. જૂઠું કે સાચું એનાથી પાપ પુણ્ય નથી લાગવાનું, પણ તું આવતો બંધ થઈ જાય તો બહુ મોટી નુકસાન થઈ જશે. એટલા માટે કેરીઓ બંધ થશે, એટલા માટે કે પછી તું આત્મા નથી આવવાનું એથી કહ્યો. એટલે તને તો સાચવવો જ પડે ગમે એમ કરીને, કઈ નહીં કેરી લાવીશ તો ચાલશે, ખાટી તો ખાટી જશે, એમાં શું કરશો વાંધો નથી. તો ઉભા થવું પડે, પગે લાગવું પડે, માગવું પડે, અને ત્યારે પછી કંઈક શિક્ષા સદ્વિતાનું સુભ્યતામ પ્રતિદિનમ તત્માદુગા સેવ્યતામ નીકળી જવું, આત્માની ઈચ્છા થઈ, એટલે આત્માની ઈચ્છા કરવી, ઘર છોડીને નીકળી જવું, પછી સદ્વિધાન ઉપસભ્યતા મહાત્મા પાસે જવું, પ્રતિદિનમ તત્ પાદુકા સેવ્યતા જઈને એ બ્રહ્મ જ્ઞાન આપો ચડો કે હાથમાં હું ઉભો છું ને મને પ્રવચન નથી કરતા, ખટખટ બારી માંથી ખટખટ, ચલો જલ્દી આવો, જલ્દી અહીંથી પછાડો, જ્યાંથી પછાડો આવું છું, બારું ભરી જાઓ, ચલો. વ્યવહાર માટે બધું સરસ છે, બ્રહ્મ વિદ્યા માટે જુદી વસ્તુ છે. તો એને માટે જઈને સેવા કર કર કરવાની. મેં ગયા હતા ને પ્રજાપતિની પાસે, કોણ ગયા હતા, શું કર્યું તું, શું કર્યું તું, ઇન્દ્ર ને વિરોચન શું કર્યું તું, બસ પૂછવાનું નહીં, બોલવાનું નહીં, કશું નહીં. એટલે આ તો દર્શન નથી આપતા, દેખાતા નથી, એમને ખબર છે ખરી ને આપણે આવ્યા છીએ, આ તો ખાલી ખબર આપું છું, હું આવ્યો છું, બધી ખબર જ હોય છે, આ તો બધા અંતરિયામીઓ હોય છે, બધી જ ખબર હોય છે એમને. અને 32 વર્ષ સેવા, પછી દર્શન આપ્યા, પછી 32 વર્ષ સેવા, પછી જરાક આટલો ઉપદેશ આપ્યો, પછી પત્ની જુઓ વોટ વર્ક્સ ઇઝ સેવા. હા, ઉપદેશ સેવા પર કામ કરે છે, ઉપદેશ
આ સેવા પણ ઉપાસનાનો પ્રકાર, ઉપાસનાના પ્રકાર ગમે તે હોઈ શકે, ઉપાસનાનો પ્રકાર છે, શુદ્ધિનો પ્રકાર છે, શુદ્ધિનું સાધન છે, પછી ઉપદેશ કામ કરે છે. એટલે જઈને ચૂપચાપ સદ વિદ્વાન ઉપસૃપ્યતા પ્રતિદિન તત્ પાદુકા સેવેતા, રોજ એમની ચાખડીઓની પાદ પર નહીં, ચાખડીઓ લઈને તો કાઢવાની અને મૂકી દેવાની યોગ્ય જગ્યા યોગ્ય સમયે. એ મને તો ખબર જ નહીં કે તમારો સાહેબ તમારા ચંપક. એટલે આ આ બધી વસ્તુઓ તો પણ ખાસ તો હાપન કોઈ દાડો ને તો કોઈ દાડો ને તો કોઈ દાડો ને તો કોઈ દાડો થિંગ્સ આઉટ હાપન. એમને ચરણ પાદુકાઓની સેવા કરવી પછી વગેરે વગેરે. તો આગળ ભાષ્ય વાક્ય છે એટલે પેલું વાક્ય જે ટીકામાં શિષ્યત્વ વિરોધીની અપનીતે, જ્યારે શિષ્યત્વનો વિરોધી એવું હું જ્ઞાની છું એ અભિમાન જનકનો દૂર થયું છેનાથી. પ્રભુ વારંવાર કહ્યું ને કે હજુ તને જ્ઞાન નથી થયું માટે હું દક્ષિણા નહીં લઉં. તસ્ય શિષ્યત્વેન અપસત્યમ દર્શાયતિ તસ્ય જનકસ્ય રાજ્ઞઃ. જ્યારે પછી જનક રાજા છે એ શિષ્ય તરીકે એમની પાસે શરણે આવ્યા, ઊભા થયા, નીચે ઉતર્યા, એમની પાસે ગયા, લાંબાથી પગે લાગ્યા, હાથ જોડીને કહ્યું મહારાજ શિષ્યસ્તે હમ શાદીમાં તામ પ્રપન્નમ. એ ભગવાન અધિ ભગવ બ્રહ્મેદી આપ મને બ્રહ્મનો ઉપદેશ આપો. દર્શયતિ યસ્માદ, એ મને લાગે છે તસ્માદ છે યસ્માદ હશે ખબર નથી. પછી આગળ ભાષ્ય કાય કહે છે બીજી લીટીમાં 956 ના પાના પર. ઉવાચ ઉક્તવાન નમસ્તે તુભ્યમ અસ્તુ યાજ્ઞવલ્ક્ય. યાજ્ઞવલ્ક્ય આપને નમસ્કાર હો. અત્યાર સુધી ચાલતો જ હતો એ આદરપૂર્વક જ વાત કરતા હતા, પણ હવે અંદર જે જન્મ્યો છે ને આને જે નમસ્કાર જન્મ્યા છે કઈ બહુ સ્પેશિયલ પ્રકારના છે. હા, જનક રાજા અત્યારે જે નમસ્કાર કરે છે જે અંતર ભાવના સેવે છે, હવે ખરેખર દીનતા છે. અત્યાર સુધી પોતાના વિષયનો જરા ઊંચો અભિપ્રાય હતો, એમનામાં હીનતા નથી પણ દીનતા છે અત્યારે. બરાબર, હીનતા એટલે થિંકિંગ લો અબાઉટ ધ સેલ્ફ, પોતાના વિશે લઘુતા ગ્રંથી નથી. પરંતુ હવે સમજાયું છે કે કંઈક જુદું છે અને આપે મારા પર કૃપા કરવાની છે, એ મારે જરૂર છે, એટલે આપ કૃપા કરો. કૃપાની આચના કરે છે એનામાં દીનતા છે. હા, ઉવાચોક્તવાન નમસ્તે તુભ્યમ અસ્તુ યાજ્ઞવલ્ક્ય. યાજ્ઞવલ્ક્ય આપને નમસ્કાર હો. ટીકાકાર કહે છે નમસ્કાર ઉપતે ઉદ્દેશ્ય ઉપન્યાસ, પણ શેને માટે નમસ્કાર કરે છે, ઉદ્દેશ્ય શું છે? સાતમી પાદનો પ્રયોજનમ, એનું પ્રયોજન શું છે? તો ભાષ્ય કહે છે અનુ માં શાધિ અનુશાધિ માં ઇત્યર્થ. શેને માટે નમસ્કાર કરે છે? બરોબર, શિષ્ય સ્તેહમ શાધિ માં તો પ્રપન્ન, અનુશાધિ આપ મારું અનુશાસન કરો. અનુશાધિ ચોથી પાદનો હતો, અનુશાધિ શિક્ષય. શિક્ષય પછી એક પૂર્ણવિરામ દંડ કરી દેવો જોઈએ. પાદનો ચોથી વાંચો છું હું 956 ના પાના પર. અનુશાધિ એટલે શિક્ષય, શિક્ષય પછી મળ્યો એક દંડ પૂર્ણવિરામ કરી દેવો જોઈએ. યેન વિના અહમ અકૃતાર્થઃ ઇતિ ઉક્તમ ત્વયા, આપે જે કહ્યું કે હજુ તે અમુક પ્રાપ્ત નથી કર્યું માટે તો ધન્ય નથી થયો. આ પણ જોખમ હોય છે, કોઈ માણસ આવીને જાહેર કરે બ્રહ્મજ્ઞાન થઈ ગયું છે મને, આપણને ખબર છે કે કાલે આવ્યું આજે ક્યાંથી થઈ ગયું, ના થયો નિયમ નથી, પણ આપણે એને ઓળખીએ છીએ કે નથી થયું. તમે કશું પણ તો ખોટું લાગી જતો જ માણસને, મને બ્રહ્મજ્ઞાન નહીં તમે ના પાડો છો. બહુ બહુ સેન્સિટિવ બિહેવિયર આ બધો હોય છે. એટલે એ જયારે ગુરુજી એમ કે તું અકૃતાર્થ થયો છે, કૃતાર્થ નથી થયો, અને એને લાગે કે ખરેખર મારે કઈક બાકી છે, એ એ વિશેષ વસ્તુ છે. બાકી કહે છે કે તને શી ખબર આટલું આટલું મને આવડે છે અને મને ધન્ય નથી થયું, કહે છે જજા તો શું સમજે છે. તો ખલાસ, યાજ્ઞવલ્ક્યનો પ્રોજેક્ટ ફેલ. બધે 6000 ગાયોના કામ એક છોડી દીધી, 6000 ગાયો છોડી એના માટે કે એનામાં કઈક જન્મે ના, એ જન્મે નિયમ નથી કે જન્મે, 60000 છોડે તો એ ના જન્મે ઉપર. એટલે ઇટ હેઝ ટુ ક્લિક, એ નારાયણ કૃપા જ કરવાની રહી. તો એના વિના અહમ અકૃતાર્થ ઇતિ ઉક્તમ ત્વયા,
તમે કહ્યું કે જેના વગર હું હજુ કૃતાર્થ નથી થયો તદ તત્વજ્ઞાન ઉપદેશા, એ તત્વજ્ઞાનનો તમે મને ઉપદેશ કરો. એ કંઈક બાકી છે એટલે એ જનક રાજાને સમજાયું કે હા કંઈક બાકી છે. એટલે પ્રણામ માણસ ક્યારે કરતો હોય છે? જો બંને કાળા માથાના માણસ છે, શિષ્ય માણસ છે અને ગુરુ માણસ છે. અત્યાર સુધી માણસ જ લાગતા હતા, ભાઈ બંધો લાગતા હતા, જરા બે પાંચ વર્ષ આગાવા છે, પણ ફ્રેન્ડ પ્લસ ઓફરેન્ડ ગાઈડ. લોકો જયારે કોઈ વધારે જાણકાર કે ઉદાર હોય, નિતેશ હોય, તો સંબંધ ફ્રેન્ડ ફિલોસોફર અને ગાઈડ નો હોય, ગુરુ વાળો સંબંધ જુદો છે. એ નથી થતો. એટલે વખત આવે તો અમારી સલાહ લો, તમારી સલાહ લો ને ચાલ્યા કરે ભાઈ. બધી પણ જયારે એવું સમજાયું કે અહમ અકૃતાર્થ, હું કૃતાર્થ નથી થયો, એટલે ક્યારે પ્રણામ કરવાનું મન થાય છે? કે બંને સરખા છે પણ મારા કરતા એનામાં કંઈક વિશેષ છે, જે અત્યાર સુધી મને નહોતું લાગતું. બને કે વ્યવહારના કે સંસારની જે ફૂટપટ્ટીઓ છે એમાં મારા કરતા ઘણો નીચો પણ હોઈ શકે. હું બંગલા વાળો છે, ઝૂંપડા વાળો છે, હું ગાડી વાળો છે, તો સાયકલ નથી એની પાસે, મારે મારો પરિવાર છે, એની પાસે કશું નથી, મારે ઘણા બધા સ્વજનો સેવા કરનારા છે અને કોઈ નથી. ઘણી બધી રીતે મારા કરતા વ્યવહારમાં મને લાગી શકે કે મારા કરતા ઘણો નિમ્ન છે, મદદની જરૂર વાળો છે. આ બધા છતાં એવું લાગે કે વોટ મેટર્સ, ધીસ થિંગ્સ ડુ નોટ મેટર. પૈસા હોય કે ના હોય, ને છોકરા હોય કે ના હોય, મારું કશું સુખનું સાધન નથી કે પુરુષાર્થ નથી. જેને ખરેખર મનુષ્ય જીવનનો પુરુષાર્થ કહેવાય, એ પુરુષાર્થની બાબતમાં મારા કરતા ઘણો ઊંચો છે અને મારે ઘણો બધો લાભ મેળવવાનો બાકી છે. આ પહેલું સમજાય. બીજું, એને મારામાં રસ છે, હોય તો ઈશુ, પણ ના, એ મને આપવા ઉત્સુક છે. એને આપતા આવડે છે, એ જાણે છે, એને આપતા આવડે છે. બાકી બધું મને, તમે કેવું સરસ ભજન ગાવ છો, મને શીખવાડે, મને શીખવતા નહીં આવડે, કારણ કે મને શીખ્યો નથી. કુદરતી રીતે ભગવાને એને બક્ષિસ આપી છે કે ગાઈ શકે છે, પણ શીખ્યો નથી ને શીખવતા નથી આવડતું. તો આ એવી વ્યક્તિ જોઈએ કે મહાગુરુજી પાસે શીખીને તૈયાર થઈ છે અને મને શીખવી શકે છે. પ્રણામ કરવા માટે તમે ગમે એટલા મહાન હોય, તમારી મહાનતા મને ઉપયોગમાં આવતી હોય તો જ પગે લાગો, બાકી મહાન છે પગે ના લાગો. પણ તમારી મહાનતામાં મને રસ હોય, એના વખતે લાભ મને મળવાની આશા હોય તો જ પગે લાગો. એવો નિશ્ચય થાય કે તમે મહાન છો, તમે તમારી મહાનતા મને શેર કરો ઉત્સુક છો અને એની કળા તમને આવડે છે, આ બધો નિશ્ચય થાય ને પછી પ્રણામ થતા હોય. એમને નથી થતા હતા, અથવા તો ત્યારે થાય એ સાચા પ્રણામ છે. પછી પેલો પ્રસાદ દેવો પડે એટલે પગે લાગવો પડે, પ્રસાદ લાંબો થાય પછી પડશે, ચોકલેટ પટપટ લાંબા થઈ જાય એટલે શીખી લે, પછી મોટા થઈ પગે લાગશે. પણ માટે પગે લાગ્યો માટે આવું થયું છે એવો નિયમ નથી, પણ આવું થયા પછી પગે લાગે એને સ્પેશિયલ પગે લાગવાનો છે. એટલે અત્યારે જનક રાજા પગે લાગ્યા છે આ સમજથી. નમસ્તે તુભ્ય મસ્ત યાજ્ઞવર્ગ્ય, યાજ્ઞવર્ગ્ય તમને નમસ્કાર છે. શેને માટે? માં અનુષાધી, માં આપ મને ઉપદેશ કરો. તો શિક્ષય જૈન વિના અહમ અકૃતાર્થ નહીં ઉત્તમ થયા, જેના વગર હું અધન્ય છું, કૃતાર્થ નથી થયો. કૃતાર્થ એટલે કૃતઃ અર્થ એન સહ, જેના વડે જીવનમાં જે પુરુષાર્થ પ્રાપ્ત થવો જોઈએ કરાઈ ગયો છે, ન કૃતાર્થ. તો તમે કહ્યું કે મેં પુરુષાર્થ પ્રાપ્ત નથી કર્યો, એવું અમે કહ્યું છે. જે ન હોવાથી હું આવો અકૃતાર્થ છું, એ તત્વજ્ઞાન આપ મને ઉપદેશ. એને માટે પગે લાગ્યા. ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते. ॐ शान्ति शान्ति शान्तिः. वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभिर्हरिभाविने व्योमव्याप्तदेहाय दक्षिणामूर्तये नमः. ॐ शान्ति शान्ति शान्तिः. हरिः ॐ श्रीगुरुभ्यो नमः.